ફરીથી એકવાર વિનંતી કરવાની છે. અરે ફરીથી શેની વિનંતી કરવાની છે? ફરીથી વિનંતી એ કરવાની છે કે જે પણ લોકોના વિડીયોઝ ઓફ હોય, એમને બહુ અર્જન્સી ના હોય, બહુ તકલીફ ના હોય, બેકગ્રાઉન્ડમાં બહુ જોરદાર સિચ્યુએશન ના હોય, તો વિડીયો ઓન રાખી શકે છે. ઓકે, સો દેટ વિલ મોટિવેટ મી ઓલ્સો. ઓકે, સો થેન્ક યુ વેરી મચ. લક્ષ્મીદાસ પટેલ પ્રભુ, રાજ પટેલજી મોરબીથી, અને પાર્થ પટેલ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. અશ્વિનજી, હરે કૃષ્ણ. શરદ વ્યાસ પ્રભુ, ધવલ શાહજી, મોહિત પંચાલજી, મનીષ ઠાકરજી, હરે કૃષ્ણ. રાજેશ્વરી બા, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ઝાલા જયેન્દ્રસિંહજી, ધ્રુતિ પટેલજી, સરસ્વતી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બેલા માતાજી, ભાવનાજી, સંજય હરે માગરોલિયા, કૃષ્ણ. આશુતોષ ત્રિવેદીજી, પંકજજી, જલ્પા પરમારજી, યશરામ મુનિજી. ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને બાકી પણ હા, આદિત્યજી કોટાથી, અને ચારુલતાજી, અને દીપા ગોહિલજી, અને ભૂમિકાજી. ઓકે, આટલા જણાના વિડીયો દેખાય છે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. અને કીર્તિકુમાર બારૈયા પણ આવી ગયા છે. હરિ બોલ, વેલકમ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. મારો પણ વિડીયો ઓન છે. વિડીયો ઓન છે તમારો? કોનો? આદિત્યજી કોટાથી, રાઈટ? નહીં, પિન્ની. હા, બિન્નીજી. બિન્નીજી ક્યાંથી બોલો છો તમે? અમદાવાદ. અમદાવાદથી. બિન્નીજી પાસવાલા, પાસાવાલા. આજે સુદામા સેવામાં એડ થયા છે. હા, હરી બોલ, વેરી નાઇસ. એકચ્યુઅલી સુદામા સેવામાં એડ થયા તો અમે સ્પેશિયલ જે સુદામા સેવામાં એડ થાય ને એમના માટે સ્પેશિયલ હરે કૃષ્ણ બોલાવીએ છીએ. સો આજે એન્ડ ઓફ ધ ક્લાસ પ્લીઝ રિમાઇન્ડ મી કે આપણે we will all pray for you. Okay. Yes, thank you. Hare Krishna. So I hope I have taken all names. Okay, Anjali ji has added, Kalpana Patel ji is added, Jagruti ji is added, Kotati Bhavini ji is added, Bela Shah ji is added. Okay. હવે તો આવી ગયા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, વેલકમ. અને જે કોઈ પણ બાકી બધાને પણ વેલકમ છે જેમના વિડીયો ઓન નથી. આઈ અન્ડરસ્ટેન્ડ ધેર મસ્ટ બી સમ કમ્પલ્સન. ઓકે, તો ત્રીજો અધ્યાય શરૂ કરવાનો છે આજે. આજે તો ધૂળેટી હતી, પણ આઈ એમ સરપ્રાઈઝ કે કોઈના બધાના મોઢા ઓળખાય એવા જ લાગે છે. એટલે સો ધૂળેટી પોતાનો રંગ છોડી રહી છે કે રંગોમાં હવે રંગ નથી રહ્યો પહેલા જેવો. સો ઓકે, નો પ્રોબ્લેમ. લેટ અસ સ્ટાર્ટ વિથ, અરે શેનાથી શરૂઆત કરવાની આપણે? હા, વિથ વોટ વી શુડ સ્ટાર્ટ? પ્રાર્થના. મંગલાચરણ. પ્રાર્થના. તો મંગલાચરણ કરીએ બધા સાથે, એકદમ હૃદયપૂર્વક પ્રાર્થના કરજો. હો ને, એટલે આમ તરત જ ટિંક થાય. યસ, પોઝિટિવિટી. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુત પદકમલં શ્રી ગુરું વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાતં સહગણ રઘુનાથાન્વિતં તમ સજીવં સાદ્વૈતં સાવધૂતં પરિજન સહિતં શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે
હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. સો સ્વાગત કરું છું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, વેલકમ. સો પ્રશ્ન છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, વેલકમ. બધાને વેલકમ છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મેંગલુરુ તરફથી. જે લોકો પહેલા 2 અધ્યાયમાં નહીં આવ્યા હોય પણ આજે સીધા 3જા અધ્યાયમાં આવ્યા છે એવા કોઈ છે? હેન્ડ રેસ કરવાનો. હા, કેવો હેન્ડ રેસ કરવાનો? ડિજિટલ હેન્ડ રેસ. ડાયરેક્ટલી ચેપ્ટર 3. હા, જીગ્નાજી ચેપ્ટર 3 માં આવ્યા છે, બિન્નીજી ચેપ્ટર 3 માં આવ્યા છે, યેશા મોદીજી ચેપ્ટર 3 માં આવ્યા છે, ભાવનાજી ચેપ્ટર 3 માં આવ્યા છે, કૃપાજી ચેપ્ટર 3 માં આવ્યા છે. ઓકે, 5 પીપલ. ઓકે, થેન્ક યુ. સો આઈ હોપ તમે આગળના વિડીયોઝ કદાચ ચાન્સ અને ટાઈમ મળ્યો હશે જોવાનો. આ જોયા છે અને હા, જોયેલા છે. જોયેલા છે. ધેન ગ્રેટ. હું યુટ્યુબ લાઈવ થી જોતી હતી ભાઈ. હરી બોલ. સો વી હેવ મલ્ટિપલ ઓપ્શન્સ. સો નાઇસ, થેન્ક યુ વેરી મચ. કાલે એટેન્ડ નહીં કર્યું પણ પેલા આપણે અલ્પા માતાજીના ક્લાસ હતા ને ચૈતન્ય મહાપ્રભુના, એ હું એટેન્ડ કર્યું હતું. એટલે ગઈકાલે હું નહોતો. રાઈટ. યસ, થેન્ક યુ વેરી મચ. સો સંજયભાઈ સુરતથી અને મેહુલજી લખે છે કે વિડીયો કેન નોટ બી ઓન, સફરિંગ ફ્રોમ ફીવર. ઓ, we will pray for you at the end, Mehul Prabhu. Okay, so you will get well soon. સારો, ચાલો. 3જો અધ્યાય જે છે ને એનું નામ કર્મયોગ છે. આપણા બધાને બહુ ઇન્ટરેસ્ટ પડે એવું એ અધ્યાય છે, કારણ કે આપણે બધા જે છે કર્મમાં માસ્ટરી વાળા છીએ, રાઈટ? હા, બીજું બધું છોડો, અમને કામ કરવાનું કહો તો કંઈક નું કંઈક કામ અમને કહો તો અમે બધા કરી નાખશું, હે ને? તો એટલા માટે વી આર ઓલવેઝ ઇન્ટરેસ્ટેડ કે કર્મયોગ જેવો કંઈક સરળ રસ્તો હોય કે કામ કરતા કરતા ભગવાન મળી જાય તો એવું કંઈક થાય તો સારું. હા, ચાલો, લેટ અસ સી. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર નંતુર મંગલુરુના વિગ્રહ છે, એમના આશીર્વાદ લઈને આપણે શરૂઆત કરીએ. His divine grace, શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ કી જય. આ અધ્યાયના 5 ભાગ પાડવામાં આવ્યા છે અને અર્જુનજી પ્રશ્ન પૂછે છે. વોલ્યુમ વધારો ને, વોલ્યુમ તો ફૂલ છે માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, હવે બરાબર લાગે છે. તો અર્જુન જે છે એ કન્ફ્યુઝ થઈ જાય છે કે ભગવાન તમે એકવાર એમ કહો છો કે જ્ઞાનનો આશરો લઈ લે, હવે જો જ્ઞાનનો આશરો લઉં તો આટલી બધી હિંસા કેમ નહીં થાય મારાથી? હે, ખરેખર જ્ઞાની માણસ કેવો હોય? જ્ઞાની માણસની શું નિશાની છે કે ભાઈ જ્ઞાની એટલે એવો કે જે બિલકુલ અથવા નહીવત મહેનતથી વધારે કામ કરી લે. અત્યારે જ્ઞાની એને એવું કહેવાય ને કે જે ઓછી મહેનતથી વધારે કામ કરી શકે એને જ્ઞાની કહેવાય, અથવા તો જે છે ઓછામાં ઓછું નુકસાન થવા દે. દાખલા તરીકે આટલા બધા લોકો મરવાના છે તો એ નુકસાન કહેવાય ને, તો કે આટલું બધું નુકસાન કેમ થવા દઉં? એક બાજુ તમે કહો છો જ્ઞાની બની જાય, એક બાજુ તમે કહો છો કે યુદ્ધ કર. મને તો આ બંને કોન્ટ્રાડિક્શન લાગે છે. હે, એક સાઈડ કહો છો ઈસ્ટમાં જા, એક સાઈડ કહો છો વેસ્ટમાં જા. તમે મને ક્લિયરલી કહો શું કરવાનું છે. અને ભગવાન જે છે એનો બહુ સરસ જવાબ આપે છે અને જેને કહેવાય ને કે ક્લેરિટી પણ આપી દે છે કે શું કરવું જોઈએ. અને પછી આગળ આપણે જોશું કે ભગવાન જે છે એ નિષ્કામ કર્મયોગ પણ સમજાવે છે અને મનુષ્યના સૌથી મોટા દુશ્મન એવા વાસના વિશે સમજાવે છે. ઓકે, ગઈકાલે પતનનું ચક્ર જોયું હતું ચેપ્ટર 2 માં. તો સિમિલરલી ધીસ ઇઝ લાઈક ધેટ. જસ્ટ અ મોમેન્ટ, આઈ એમ સોરી. પ્રભુજી આપનો વોઇસ નથી આવતો. યસ, આવી જશે હમણાં. પ્રભુજી લાસ્ટ 2-3 સ્ટેટમેન્ટ રિપીટ કરજો, કોઈ અવાજ નથી આવતો. હા, એક મિનિટ પ્રભુ, રીકનેક્ટ થઈ રહ્યા છે. ત્યાં સુધી આપણે જસ્ટ પેલા 2 ચેપ્ટરમાં એક ક્વેશ્ચન હતો એ જરા રિવાઇઝ કરી લઈએ. અર્જુનજીના યુદ્ધ ન કરવાના 5 કારણો હતા ફર્સ્ટ ચેપ્ટરમાં.
બરાબર? કોને કોને આવડે છે ચલો હેન્ડ રેઝ કરજો તમારો. હેન્ડ રેઝ કરીને જવાબ આપવાનો છે. પહેલા ચેપ્ટરમાં અર્જુનજીના પ્રશ્નો હતા, હે ને, અને યુદ્ધ ન કરવાના કારણો હતા, જેના ઉત્તર આપણે સેકન્ડ ચેપ્ટરમાં ભગવાન એમને આપે છે. તો કોના હેન્ડ રેઝ છે? 2 પાર્ટિસિપન્ટ્સ રેઝડ હેન્ડ. ઓકે, 3. યસ, આશુતોષ ત્રિવેદીજી, આપ કહી શકો છો. આપ અનમ્યુટ કરીને બોલજો, આશુતોષ ત્રિવેદીજી. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. યસ પ્રભુ. આ પ્રભુજી જે પહેલા ચેપ્ટરમાં જે 5 જે હતા ટોપિક, એમાં સૌથી પહેલો ટોપિક હતો કે ધૃતરાષ્ટ્રએ ક્વેશ્ચન પૂછ્યો હતો સંજયને. જી બરાબર. સેકન્ડ પોઈન્ટ એ હતો ટોપિક કે દુર્યોધને પોતાની આર્મીની કમ્પેરિઝન કરી, આર્મીની ત્યાં જે યુદ્ધના મેદાનમાં હતી. ઓકે. થર્ડમાં એવું હતું કે પાંડવોને જે વિજય થવાનો હતો તો એની કઈ સાઇન્સ હતી, નિશાનીઓ હતી. બરાબર. ચોથું કે અર્જુનને પોતાને કન્ફ્યુઝન થયું હતું કે જ્યારે કે આમાં શું કરવું, કેવી રીતે આગળ વધવું, કારણ કે બંને સેનામાં જે લોકોના પોતાના રિલેટિવ્સ પોતાને જોયા એટલા માટે. જી ઓકે. અને પછી અર્જુને કયા રીઝનો આપ્યા ફાઇટ નહીં કરવા માટે. ઓકે ફાઇન. તો તમે પહેલા ચેપ્ટરની આખી સમરી કહી દીધી. વેરી ગુડ. હવે ક્વેશ્ચન છે કે કયા 5 કારણો હતા જેના કારણે અર્જુનજી યુદ્ધ કરવા માટે તૈયાર નતા? યેશા મોદીજી, આપ આનો ઉત્તર આપી શકો અનમ્યુટ કરીને? અર્જુનને એવી દુવિધા હતી કે કુળનો નાશ થશે તો લોકો એમના પિતૃનું કે એનું શ્રાદ્ધ કેવી રીતે કરશે. ઓકે. પછી બીજું તો આગળ એટલે કે અર્જુન રેડી નહીં હતો યુદ્ધ કરવા માટે, તો કેવું કે બીજા સાથે અહિંસા કેવી રીતે કરે, બીજા સાથે હિંસા કેવી રીતે કરે. હા એ જ. એટલે હા, એને વાયલન્સ કેવી રીતે કરે એ વસ્તુ હતી. ઓકે. અને બીજું કેવું કે એના ફેમિલી મેમ્બર્સ હતા તો એ લોકોનો નાશ પણ કેવી રીતે કરી શકે. ફાઇન, બરાબર છે. અને બસ આ 3 યાદ છે હમણાં. હરી બોલ. ઓકે, નો પ્રોબ્લેમ. યસ, હીર પટેલજી, હરે કૃષ્ણ, આપ અનમ્યુટ કરીને બોલી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. અર્જુનના યુદ્ધ નહીં કરવાના 5 કારણો એ હતા કે કરુણા, એને કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓનો નાશ અને અનિર્ણયતા. હરી બોલ. યસ, હે ને, 5 કારણો હતા અર્જુનજીના કે આ કારણોને કારણે મારે યુદ્ધ નથી કરવું. અને પછી ભગવાને શું કર્યું? ભગવાને બીજા અધ્યાયમાં એ 5 કારણના સ્ટેપ બાય સ્ટેપ, હે ને, એક પછી એક બધા જવાબ આપ્યા કે કયા કયા કારણો હતા, એની સામે ભગવાનનું સોલ્યુશન હતું. અર્જુનજીનો પ્રશ્ન હતો કૌટુંબિક પરંપરાઓ, તો એની સામે એનું સોલ્યુશન આપ્યું. એવી રીતે 5નું સોલ્યુશન કર્યું. આ આપણે વાત થઈ ચેપ્ટર 1 to ચેપ્ટર 2 ની. ચેપ્ટર 2 માં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક પાર્ટ હતો, હે ને. આપણે આમ કહીએ છીએ ભગવદ્ ગીતામાં ટોટલ કેટલા શ્લોક છે? ચલો કોને ખબર છે ફટાફટ બોલી જાઓ, અનમ્યુટ કરીને પોતાની રીતે. હેન્ડ રેઝ કરવાની જરૂર. 700. યસ કરેક્ટ. 700 શ્લોક છે. એમાંથી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે 108, હે ને. અને એ 108 શ્લોકમાંથી પણ ઇમ્પોર્ટન્ટ છે 4 શ્લોક છે ચતુશ્લોકી ગીતા. અને એ 4 શ્લોકમાં પણ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શ્લોક છે જે ગઈકાલે આપણે જોયા હતા, ધેટ ઇઝ 2.7. યસ. યસ, હરે કૃષ્ણ. પ્રહત સ્વભાવ. Yes, yes, right. પૂરો કરી નાખો, ચાલો. પુચ્છામિ ત્વામ ધર્મ નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં ધન્યવાદ. So it was unavoidable, so I had to take break, but thank you, Path Prabhu. You have actually revision આપણે કરતા હોય છે પણ આજે નથી કર્યું. તો Krishna says no, you do revision. How you can miss the revision, huh? So Krishna makes some arrangement. Okay, anyway, so let us start. નિષ્કામ કર્મયોગ. અને ગઈકાલે પતનનું ચક્ર જોયું હતું, તો અહીંયા આગળ આજે મનુષ્યના સૌથી મોટા દુશ્મન એવા વાસના સાથે ભગવાન આપણને જેને કહેવાય ને કે મિલાપ કરાવે છે કે ભાઈ આ શું છે એ આપણને કહે છે. ઓકે, 2.47 બીજા અધ્યાયના 47મા શ્લોકમાં બહુ જ ફેમસ શ્લોક. તો એ બધા મહાભારતની સિરિયલ જોઈએ છે ને, હે, મહાભારતની સિરિયલમાં
તમને ખ્યાલ છે ને આ પેલી શરૂઆતના જે નહીં અમુક શ્લોક પેલા ગવાતા હતા એમાં આવતું હતું કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂર્મા તે સંગોસ્ત્વ કર્મણી. રાઈટ. તો ભગવાને એવું કીધું કે ભાઈ તારો કર્મ કરવાનો અધિકાર છે, ફળ પર અધિકાર નથી. અને ફળમાં તું આસક્ત થઈશ નહીં. અર્જુન કે ફળમાં આસક્ત થઈ નહીં તો શું કરવાનું શું? એક બહુ સરસ ઘટના છે અહીંયા આગળ, એક સરસ વર્ણન છે. એક વ્યક્તિ જે છે એ ખૂબ મહેનત કરીને આંબો વાવે છે. આંબો વાવે એટલે એનું જેને કહેવાય કે બીજ વાવવું, એને પાણી પીવડાવવું, ખાતર આપવું, પછી એમાંથી છોડ થાય, છોડમાંથી થોડુંક વધારે મોટું થાય તો એની રક્ષા કરવી, આજુબાજુમાં વાડ બાંધવી, અને ડેલી પાણી પીવડાવવું, એનું ધ્યાન રાખવું, બધું કરે. અનેક વર્ષો પછી, અનેક સમય પછી એમાં કેરીઓ આવે છે અને વ્યક્તિ તો ખુશ થઈ જાય છે. હા, કેટલા વર્ષોની મહેનત ઉગી નીકળી, સરસ મજાની કેરીઓ આવી છે. એટલે એ તો ટોપલો ભરી અને કેરી લઈ જતો હતો. રસ્તામાં કૃષ્ણજી આવે છે. ભાઈ કેરી લાવો, મને દઈ દે. તો કે કેમ તમને દઈ દઉં? હા, એકાદ બે આપું. નહીં, બધી આપી દે તું. કેમ પ્રભુ, તમને કેમ? મારી છે કે? ના પ્રભુ, જુઓ મહેનત તો મેં કરી છે ને. મેં બીજ વાવ્યું, મેં છોડની કાળજી રાખી, મેં ખાતર નાખ્યું, મેં પાણી નાખ્યું, ત્યારે આંબો બન્યો ને. ભગવાન કહે છે ઓકે, બધું તારું છે ફળ, ઓકે, ચાલ હવે મને એવું કે આ બીજ કોને ડિઝાઇન કર્યું? પ્રભુ, ભગવાન આ શું વાત કરો છો? બીજ ડિઝાઇન કરવાનું તો આવું તો કઈ થોડું આવડે અમને. સારું, ચાલ એ છોડી દે. એમ કે છે કે આ જમીન જે છે ને એ જમીન તો તે જ બનાવી હશે ને. ના ભગવાન, જમીન તો હવે તમે બનાવીએ, અમે વાપરીએ છીએ, અમે કઈ થોડી જમીન બનાવી શકીએ. પાણી ત્યાં હવામાંથી ઓક્સિજન ને હાઇડ્રોજન ભેગા કરીને પાણી તો ત્યાં બનાવ્યું હશે ને. ભગવાન, તમે મને સાયન્ટિસ્ટ ધારો છો કે? અને આ સૂર્યપ્રકાશ એ પણ ત્યાં બનાવ્યો. ભગવાન, આજે બહુ મજાકના મૂડમાં છો તમે. આ બધા પ્રશ્નો પૂછીને મને શું કહેવા માંગો છો? જો તે બીજ નથી બનાવ્યું, જો તે જમીન નથી બનાવી, જો તે પાણી નથી બનાવ્યું, જો તે સૂર્યપ્રકાશ નથી બનાવ્યો, તો પછી કન્ટ્રીબ્યુશન તારું કેટલું? રાઈટ. આપણને એવું લાગે મારી બુદ્ધિ, મારી શક્તિ, મારું જ્ઞાન, મારો વિવેક, એના કારણે મને આટલું ધન મળે છે, અથવા તો એના કારણે મને મારું બધું કામ થાય છે, એના કારણે હું આ કરી શકું છું, તે કરી શકું છું. કૃષ્ણજી ઇનડાયરેક્ટલી સેસ કે કર્મના ફળોમાં તમારો અધિકાર નથી, કર્મ કરવામાં અધિકાર છે. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. અર્જુન એટલા માટે પૂછે છે કે તમે મને એક બાજુ જ્ઞાની બનવાનું કહો છો, એક બાજુ લડવાનું કહો છો, કઈ મેળ નથી ખાતો. જ્યાયસી ચેત કર્મણસ્તે મથા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ. અરે, બે નામથી કેમ બોલાવે છે? અહીંયા તો કૃષ્ણ છે, તો એમને એક જ નામથી કેમ નથી બોલાવતા? ક્યારેક એવું હોય ને તમારી બાજુમાં હોય વ્યક્તિ અને તમારે એનું એકદમ ધ્યાન ખેંચવું હોય તો તમે એના નામથી બોલાવો ને. બાજુમાં જ બેઠો છે, નામથી બોલાવવાની જરૂર નથી, છતાંય નામથી બોલાવો ને. અહીંયા તો અર્જુન બે અલગ અલગ નામથી બોલાવે છે, જનાર્દન અને કેશવ. તમે મને આ ઘોર કર્મમાં કેમ લગાડવા માંગો છો? કયું ઘોર કર્મ છે? તો કે આટલા બધા લોકોની હત્યા કરવાનું. યુદ્ધમાં કરે છે એની વે, પણ છતાંય હત્યા તો થશે જ ને. તો આ કેટલું ખતરનાક કામ કહેવાય. જબરજસ્ત કામ છે ને, આટલા બધા મનુષ્યોનો વધ. તમે મને શું કામ મારી જોડે આ બધું કરાવવા માંગો છો? ત્યાં એના કરતા તો મને તમે જંગલમાં જવા દો ને. હું જંગલમાં જઈને જે કંઈ પણ મારાથી બનશે એ કરીશ, પણ આટલા લોકોના વધનું કારણ તો નહીં બનું ને. વ્યામિશ્રેણેવ વાક્ય ને, તમારા વાક્યો જે છે એના દ્વિઅર્થી અર્થ નીકળે છે, મતલબ નીકળે છે. વ્યામિશ્રેણ વાક્ય ને બુદ્ધિમ મોહયસીવ મેં. તમારા આ ડબલ મિનિંગ વાળા વાક્યોથી મારી બુદ્ધિ જે છે ને એ કન્ફ્યુઝ થઈ ગઈ છે. મોહયસીવ મેં તદેકમ વદ નિશ્ચિત્ય. મને એક વાત કહો, તદ એકમ, એક જ વાત કહો. કાં હું ત્યાગ કરીને જંગલમાં જતો રહું, કાં હું અહીંયા યુદ્ધ કરું. યેન શ્રેયો અહમ આપનુયામ. અહીંયા ગઈકાલે શબ્દ આવ્યો તો શ્રેય, રાઈટ. અર્જુનજી પછીથી ફરીથી પૂછે છે મારું કલ્યાણ શેમાં છે, મારું શ્રેય શેમાં છે? શ્રેય માને ઓકે, ક્વેશ્ચન ટુ ભૂમિકાજી, એમનો વિડીયો ઓન છે એટલા માટે. શ્રેય એટલે શું? લોંગ ટર્મ બેનિફિટ. લોંગ ટર્મ બેનિફિટ, વેરી નાઇસ. ધૃતિ પટેલજી હેઝ આન્સર્ડ. એટલે ભૂમિકાજી ઓડિયો ઓન કરે પહેલા તો જવાબ આવી ગયો છે. સો સી ઇઝ સેવ્ડ. થેન્ક યુ. સો
અર્જુન કે છે ઈસ્ટ ઓર વેસ્ટ, વેર ટુ ગો, પ્લીઝ ટેલ મી. હું જંગલમાં જઈને મસ્ત ધ્યાની બની જાઉં, યોગી બની જાઉં, તો આ બધા ઝઘડામાંથી બહાર આવી જવું, દાદાને નહીં મારવાના, ગુરુને નહીં મારવાના, ભાઈઓને નહીં મારવાના, કેટલા બધા લોકોને નહીં મારવાના, કે પછી તમે કહો છો એમ યુદ્ધ કરું. યુદ્ધ એટલે કેવું છે જુઓ, હનુમાનજી પણ એવું નથી કે એમને બહુ મજા આવતી હતી યુદ્ધ કરવામાં, લંકા બાળવામાં એમને બહુ મજા આવતી હતી, ના, બાય ઓર્ડર they have to fight. અહીંયા આગળ બહુ સરસ ઉદાહરણ આપે છે પ્રભુપાદ કે એક સૈનિક છે, સોલ્જર છે આર્મીમાં, અને એ સોલ્જર જે છે એને સરહદ ઉપર મૂકેલો છે, અને એનો જે લીડર છે એને આદેશ આપે છે, ઓર્ડર આપે છે, ફાયર, અને સામે શત્રુઓ છે, શત્રુઓનું પણ ફાયરિંગ ચાલે છે, આનું પણ ફાયરિંગ ચાલે છે, ટા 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 ટા, રાઈટ, અને કેટલાય લોકોને મારી નાખે છે. યુદ્ધ પૂરું થાય છે પછી એ સૈનિકને મેડલ આપવામાં આવે છે. હી ઇઝ ગિવન મેડલ. કેમ? તો કે એને કેટલા બધા શત્રુઓનો એકલા હાથે વધ કર્યો. એને એનું કર્મ કર્યું, બરાબર, એને હી વોઝ સપોઝ ટુ ડુ ધેટ, હી વોઝ સપોઝ ટુ ફાઇટ. હવે દાખલા તરીકે એના લીડરે એને કીધું ફાયર, અને ફાયર ના કરે, ના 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 ના, આ મારે હત્યા કરવી નથી, આમાં તો બહુ પાપ લાગે, આ હિંસા છે, મારે નથી કરવી હિંસા, ભલે એ લોકો આવીને મને મારી નાખે, તો બધા શું કે કાયર છે, રાઈટ. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ મુદ્દાને તમે ધ્યાન રાખજો. હજી આની ઉપર એક બીજું આપણે આગળ એક્સટેન્શન લઈશું આનું, ઓકે, આ જ ઘટનાનું. તો હનુમાનજી જે છે એ શ્રીરામ ભગવાનના આદેશથી ગયા છે લંકા, અને બળજબરી પૂર્વક જ્યારે એમને બાંધવામાં આવે છે અને જ્યારે એમના પૂંછડાને આગ લગાવવામાં આવે છે ત્યારે એ લંકાને આગ લગાવે છે, રાઈટ. એવી જ રીતે અર્જુનને પણ કહેવામાં આવે છે કે તું મારા આદેશથી લડ, નહીં કે રાજ્ય મેળવવા માટે. પણ અર્જુન કે ના ના ના, મારે લડવું નથી, હું તો જંગલમાં જતો રહીશ. તો એના માટે ભગવાન બહુ સરસ, જેને કહેવાય ને કે જ્ઞાન આપે છે. નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત કાર્યતે યવશઃ કર્મ સર્વ પ્રકૃતિ જૈર્ગુણી. ઓકે, આમાં એક ક્વેશ્ચન છે. કોરોનામાં આમાંથી કેટલા જણા ક્વોરન્ટાઇન થયા હતા? એકલા એક રૂમમાં રહેવું પડ્યું હોય, હેન્ડ રેઝ કરવાનો ડિજિટલ. કેટલાને આ લાભ મળ્યો છે? લાભ છે, અરે બહુ જ મોટો શ્રાપ હતો. ચાલો, એકલા તમારે અઠવાડિયું 10 દિવસ કાઢવા પડ્યા હોય, તો સંખ્યા વધતી જાય છે. નહીં તો મેં કીધું કે આ તો મતલબ 20% જ થયા. કેટલા જણાને લાભ મળ્યો છે? ઓકે, બસ, બાકી બધા કોરે કોરા જ છે. શું વાત છે, નસીબદાર છે. તમારી રસી કામ કરી છે, અને આટલા લોકોની રસી વેક્સિન કામ નથી કરી. આમ 11 જણા છે. કીર્તિકુમાર પ્રભુ છે, અવનીજી છે, ઝાલા જયેન્દ્રસિંહજી છે, આશુતોષજી છે, લલિતકુમાર વેદ પ્રભુ છે. હા, પ્રભુ આવ્યા છે. પ્રભુ, તમારી તબિયત સારી છે ને? ઓકે, અદિતિજી કોટાથી, રોશનીજી, બિન્નીજી, રાજ પટેલજી, જલપાજી અને ધવલ શાહજી. તો આટલા લોકોને લાભ મળ્યો છે. ઓકે, એ સિવાય ઇમ્પ્રુવમેન્ટ છે ને પ્રભુ? હા, ઢીલાસ લાગે છે. હા, ટેક કેર પ્રભુ. યસ, વી વિલ પ્રે ફોર યુ. સો બહુ જ મહત્વની વાત છે. હા, કે તમને બધાને અનુભવ હશે કે જ્યારે બધું જ બંધ હતું, રસ્તાઓ, રોડ, બધું સન્નાટો હતો. ઇવન ઘરની બહાર સોસાયટી કે મોહલ્લામાં નીકળવાની પણ મનાઈ હતી. ખબર છે, એક ટાઈમ એવો પણ આવ્યો હતો, યુ આર નોટ સપોઝ ટુ કમ આઉટ, રાઈટ. ને એ ટાઈમે ઘરમાં બેઠા બેઠા લોકો, પહેલા તો એવું હોય, રજા પડે ને અઠવાડિયામાં એક દિવસ, અત્યારે તો એવું લાગે આહા રજા પડી, બહુ જ સરસ, કે ભાઈ ચલો ધૂળેટીની રજા આવી ગઈ. અને એ દિવસે રજાઓ જ રજાઓ હતી, છતાંય પણ લોકો કંટાળી ગયા હતા. ખબર છે? હા, તમને ખબર છે ને? એટલે ઇટ્સ ઇઝ વેરી ડિફિકલ્ટ. બેસી રહેવું કોઈના હાથની જ વાત નથી. અને ઘણા બધા લોકો, દાખલા તરીકે તમને યાદ હશે, અમુક મોટા મોટા ફેમસ લોકો, ફિલ્મ સ્ટાર જેવાઓએ પણ આત્મહત્યા કરી લીધી. યુ મસ્ટ બી નોઈંગ, રાઈટ. એટલે, અને ઘણા બધા લોકો જે છે ટીવી જોઈને કે મોબાઈલ જોઈને એમની ચેતનાને ખરાબ કરી નાખી. ગમે તેવું જે કંઈ પણ પીરસવામાં આવે બધું જોવાનું, રાઈટ. સો ભગવાનના શ્લોકમાં એવું કહે છે કે કોઈ જ વ્યક્તિ એક ક્ષણ માટે પણ નવરો બેસી શકતો નથી. Nobody can sit idle. નહીં કશ્ચિત ક્ષણમપી. એક ક્ષણ માટે પણ કોઈ વ્યક્તિ નવરો ના બેસી શકે. કોઈ કહે કે હું તો બેસું છું ને 2 કલાક.
તમે બેઠા હો છો, તમારું મગજ ચાલુ હોય છે, રાઈટ? જાત જાતના અને ભાત ભાતના વિચારો આવે. ઇનફેક્ટ મોટા ભાગના સાયકોલોજીકલ ડિસીઝ જે છે એનું પણ કારણ એવું કહેવામાં આવે છે કે ભાઈ એને પ્રોપર એન્ગેજમેન્ટ નથી. બે વસ્તુ છે એકચ્યુઅલી, એના બે ફાડિયા છે. થોડુંક વધારે અંદર જઉં છું એટલે વધારે સમજી શકાય એટલા માટે કે એન્ગેજમેન્ટ એન્ડ એસોસિએશન બોથ ઇઝ ઇમ્પોર્ટન્ટ. એન્ગેજમેન્ટ એટલે કે તમારા મનને કંઈક રચનાત્મક કાર્ય કરવા મળે, રાઈટ? ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ઇફ ઇટ ઇઝ મેડ આઇડલ તો પેલું કહે છે ને કે ખાલી દિમાગ શેતાન કા ઘર, બરાબર? નવરો બેઠો ખાલી જગ્યા, બરાબર ને? આપણા ગુજરાતીમાં કહેવત છે. એટલે ભગવાન અર્જુનને કહે છે, તને એવું લાગે છે કે તું યુદ્ધમાંથી બહાર નીકળી અને જંગલમાં જઈને તું શાંતિથી બેસીશ? ખોટી વાત છે. નહીં કશ્ચિત ક્ષણમપી જાતું તિષ્ઠત્ય કર્મકૃત. કોઈ વ્યક્તિ એક સેકન્ડ માટે પણ કર્મ સારું નથી કરી શકતો જો એ રચનાત્મક કાર્યમાં નહીં સંડોવાય તો એ વિધ્વંસક કાર્યોમાં સંડોવાશે, રાઈટ? એટલે એન્ગેજમેન્ટ જો એને બરાબર નહીં મળે, એને એ ડિસએન્ગેજ થઈ જશે. અને જેને કહેવાય ને કે એસોસિએશન, એન્ગેજમેન્ટમાં બે પ્રકાર છે, સારું એન્ગેજમેન્ટ ને ખોટું એન્ગેજમેન્ટ. એટલે જો સારું એન્ગેજમેન્ટ ના મળે તો ખોટું એન્ગેજમેન્ટ મળી જ જશે. સો ઓબ્વિયસલી એનું પતન થશે. એટલે કે ખોટી રીતે એને કાં તો ખરાબ વિચારો આવશે અથવા તો એ પોતે જેને કહેવાય ને કે સાયકોલોજીકલી ઇલ બની જશે. એટલે કે તું જંગલમાં જઈશ ને તારાથી રહેવાશે નહીં. કેમ? કાર્યતે યવશ કર્મ સર્વ પ્રકૃતિ જૈન ગુણે. એટલે કે પ્રકૃતિના દ્વારા વિવશ થઈને કર્મ કરવું પડે છે. આપણે 14મા અધ્યાયમાં જોઈશું ને, ત્રણેય ગુણો એવા ખેંચતાણ કરે, આપણને ખબર નથી કે સડનલી મને કેમ આટલી બધી ઈચ્છાઓ જાગી ગઈ, અથવા તો સડનલી મને કેમ આટલી બધી પ્રમાદ આવે છે. તો એ બધું ગુણનું કાર્ય છે. પ્રકૃતિ જૈર ગુણે, પ્રકૃતિ આપણી જોડે કામ કરાવે છે અને આપણે એના વશ થઈને કંઈ ને કંઈ કામ કરીએ છીએ. અર્જુન કહે છે તું જંગલમાં જઈશ ને, તારા લોહીમાં, તારા શરીરમાં ક્ષત્રિયનું લોહી દોડી રહ્યું છે, તું ત્યાં કોઈને પણ અન્યાય થતો જોઈશ ને, તું ચૂપ નહીં રહી શકે, તું તુરંત જ ઊભો થઈને લડવા માંડીશ. કારણ કે તારો ટ્રેનિંગ એવી રીતે થઈ છે કે અન્યાય સહન ન કરવો. ત્યાં જઈને પણ તું લડાઈ કરીશ, તું અહીંયાથી આ લડાઈથી છૂટીશ, ત્યાં બીજી લડાઈ કરીશ. એટલે કોઈનાથી આ શક્ય નથી કે નવરા બેસી રહેવું. અને કોઈ એવું કરવા માંગે, દાખલા તરીકે અર્જુન કે ના, તમે ભગવાન ગમે તે કહો, બાકી લડવું નથી, હું તો બાવો બની જઈશ. ઘણા બધા લોકો છોડી જવાની વાતો કરે છે. તો ભગવાન શું કહે છે? કર્મેન્દ્રિયાણિ સંયમ્ય યાસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. કોવિડનો દાખલો કેમ લીધો હતો? કે બધાને અનુભવ હશે કે એકલા બેસવાથી કે ફ્રી રહેવાથી બહુ જ તમને એમ લાગે કે તમે કંઈક કરી શકો કે અથવા તમે કંઈ નથી કરતા, પણ મગજ તો ચાલુ જ હોય છે, રાઈટ? સો અર્જુનને ભગવાન એ કહેવા માંગે છે, તું ગમે તેવો જંગલમાં જતી રહીશ પણ તારી ઈચ્છાઓ નહીં જાય. અને જો ઇન કેસ વ્યક્તિ બધું છોડી છાડીને જતો રહે તો એ કર્મેન્દ્રિયોને સંયમ કરે, બરાબર? કર્મેન્દ્રિયો એટલે શું? તો કે બહારથી દેખાતું હોય એવી રીતે, હાથ, પગ ને આંખ ને વોટ્સ એવર, ઓલ 5 કર્મેન્દ્રિયાસ, રાઈટ? તો એને સંયમ કરી શકે, પણ મન જે છે એનું આમ તેમ ભાગતું હોય. એટલે ઇન્દ્રિયોના વિષયોમાં મન જે છે ડૂબેલું રહે. એટલે આવા વ્યક્તિને ભગવાન સામેથી સર્ટિફિકેટ આપે છે, મિથ્યાચાર સ ઉચ્યતે. મિથ્યાચાર એટલે ઢોંગી છે, ઢોંગી છે. અહીંયા આગળ તમને દેખાય છે, અહીંયા આગળ ચિત્ર લીધું છે. અહીંયા આગળ એક સાધુ કહેવાતા સાધુ છે. કઈ નિશાની છે આમાં કે તમને આમાં મિથ્યાચાર લાગે છે? કે આ સાધુ નથી, અથવા તો સાધુમાં અમુક મિથ્યાચારના લક્ષણ છે? જિજ્ઞાજી બોલો. સિગરેટ પીવે છે, તેમના હાથમાં સિગરેટ છે, મોબાઈલ ફોન અને મોબાઈલ ફોન છે, દીપાજી મોબાઈલ ફોન છે, પછી સિગરેટ છે, બીજું શું છે દીપાજી? તમે હેન્ડ રેઝ કર્યો છે એટલે પૂછું છું. આભૂષણો. જી, આભૂષણો પહેર્યા છે. આભૂષણો પહેર્યા છે, હાથમાં કડા છે ચાંદીના. પછી એમની મુદ્રા જોઈને જેવું લાગે છે કે સાચી વાત છે, મુદ્રા જોઈને એવું લાગે છે કે સાધુ થવાના ઢોંગ કરે છે, ઢોંગ કરી રહ્યો છે, રાઈટ? સો ભગવાન પોતે એલર્ટ કરે છે અર્જુનને, અરે તું તો ઢોંગી થઈ જઈશ ભાઈ. તને એવું લાગે છે અત્યારે કે હા હું તો આવું કરી શકું, તેવું કરી શકું ને, હું તો ઇન્દ્રિયોને કંટ્રોલમાં રહીશ ને. બહારથી કંટ્રોલ દેખાશે, અંદરથી કંટ્રોલ હશે નહીં.
એટલે ભગવાન એને એવું કરવાની ના પાડે છે. કોઈ કે ભગવદ્ ગીતા વાંચીને લોકો જે છે એ કામ ન કરે તો, અરે તમે ભગવદ્ ગીતામાં આવો તો ખરા, તમે જુઓ તો ખરા, તો તમને ખબર પડે ને કે ભગવદ્ ગીતા શું શીખવાડે છે. કૃષ્ણજી કહેતા જ નથી કે તું જતો રે ભાઈ, ભાગી જાય. કૃષ્ણજી કહે છે તું લડ, યુદ્ધ કર, માર. કૃષ્ણજી આવું કહે છે. એવી રીતે આપણે પણ આપણું જે કામ છે એમાં ગમે તેટલું અઘરું હોય પણ ભગવાને આપેલું કાર્ય છે એવું સમજીને આપણે આપણું કાર્ય કરતા રહેવું જોઈએ. હે, અને જો આપણે એવું ન કરીએ તો આપણે ફસાઈએ છીએ. બહુ જ સરસ એક આ ઘટના છે. વી વિલ સી ધીસ સ્ટોરી just after some time. Okay. Yastvindriyani manasa niyamyarabhate arjuna કર્મેન્દ્રિયૈ કર્મયોગમ સક્તઃ સ વિશિષ્યતે. પણ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે અને અનાસક્ત થઈને કર્મયોગનો આરંભ કરે તો તે ઘણો ચડિયાતો છે. એટલે ખાલી બહારથી કર્મેન્દ્રિયોને નિયંત્રિત ના કરે, અંદરથી પણ એનો પ્રારંભ કરે તો એ બહુ ચડિયાતો કહેવાય છે, એવું કહે છે ભગવાન. દાખલા તરીકે અહીંયા આગળ એક ફોટો છે. શેનો ફોટો છે આર્યો? એની ગેસ? જાતે અનમ્યુટ કરીને બોલો. જય જગન્નાથ યાત્રા. રાજા પ્રતાપરુદ્ર. રાજા પ્રતાપરુદ્ર શું કરે છે? સોનાના જાળુથી રસ્તો સાફ કરે છે. રસ્તો સાફ કરે છે. વેરી નાઇસ, થેન્ક યુ. તો એ રાજા કેવો હતો? એ રાજા પોતાની ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરતો હતો અને કંટ્રોલ કરવા માટે સેવા કરતો હતો. હવે રાજા છે, એને કઈ દેખાડો કરવાની જરૂર નથી, બરાબર? બધી પ્રજા એને રિપોર્ટ કરે, બતાવવાની શું જરૂર હતી? પણ ના, એ પોતે વિનમ્રતા કેળવવાનો પ્રયત્ન કરે છે. બધાની વચ્ચે એ કચરો વાળે છે, નંબર 1. અને બીજું કે એ પોતે પણ ઉદાહરણીય કાર્ય કરે છે. એટલે આ રાજાના વેશમાં હોવા છતાં આ વિનમ્ર વ્યક્તિ છે, અને પેલો વ્યક્તિ સાધુના વેશમાં હોવા છતાં મિથ્યાચારી છે. હા, તો ભગવાન એ રીતે એને સમજાવવા માંગે છે. નિયતમ કુરુ કર્મત્વમ કર્મજ્યાયો હિ કર્મણ શરીર યાત્રાપી ચ તેન પ્રસિદ્ધેદ કર્મણ. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, ભગવાન કહે છે. નિયત એટલે કે જે આપણા ભાગે આવ્યું છે તે. એ કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું બધું સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. અર્જુન જે છે ક્ષત્રિય હતો, તેને કોઈ રાજ્ય, ક્ષત્રિયોની ક્વોલિટી શું છે? એડમિનિસ્ટ્રેશન, મેનેજમેન્ટ, જસ્ટિસ, ન્યાય આપવો, એ બધું એનું કામ છે ને. રાજ્ય ચલાવવું અને યુદ્ધ કરવું, જરૂર પડે તો સજા આપવી, આ બધું એનું કામ છે. તો જ્યાં સુધી એ કોઈ એવું જગ્યાએ એવું કામ ના કરે ત્યાં સુધી એ પોતાની રોજીરોટી પણ ના લઈ શકે, રાઈટ ને? એટલે તો કૃષ્ણજી જયારે ગયા હતા શાંતિની વિષ્ઠા લઈને, તો શું કીધું? 5 ગામ પણ આપો તો ચાલશે. પાંડવો ક્ષત્રિય છે, એ ભિક્ષા તો નહીં માગી શકે, એટલે 5 ગામ આપ, દુર્યોધનને કહે છે, તો પણ ચાલશે, બાકી બધું તું લઈ લે. તો કહે છે કે તું બધું છોડીને જતો રહીશ તો તારા શરીરનો નિર્વાહ કેવી રીતે કરીશ? અહીંયા આગળ ફોટોગ્રાફ છે ને, એમાં એક મહાનુભાવ છે. હેન્ડ રેસ કરજો કે આ આખા બધા ફોટામાં એક બહુ જબરજસ્ત વ્યક્તિ છે, જેને આ ઘટના સાંભળી હોય ને એને ખ્યાલ હશે. કેન યુ સી? બહુ જૂનો ફોટો છે. યસ વિજયાજી, બોલો. ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ. હરી બોલ. અને ક્યાં છે આ બધામાં? કયા ભક્તિ વિનોદ ઠાકુર છે? ઉભેલા બેઠેલા, વચ્ચે? સેન્ટરમાં છે, સેન્ટરમાં બેઠેલા છે, માથે પાઘડી વાળેલી છે. યસ. અને શું એમની ખાસિયત છે? એમને એક તો કૃષ્ણ ભક્ત હતા, અને બીજું એ કે મતલબ આપણે ઉપર અંગ્રેજો રૂલ કરતા હતા, પણ એમનું એડમિનિસ્ટ્રેશન વર્ક એમના કારણે અટકી જતું હતું. મતલબ એમના માટે સ્પેશિયલ ટ્રેનિંગની સુવિધા એમણે પ્રોવાઈડ કરી હતી. તમે વર્ક માટે આવો. હા, વેરી નાઇસ, થેન્ક યુ. મેજિસ્ટ્રેટ હતા. કોઈ બોલ્યું? કોણ બોલ્યું મેજિસ્ટ્રેટ હતા? હરે કૃષ્ણ પ્રભુજી, રોશની. હરે કૃષ્ણ. યસ રોશનીજી, યસ, થેન્ક યુ. એ વખતે બધા બેરિસ્ટર બનતા હતા, ખબર છે? ગાંધી બાપુ ને બધા, જવાહરલાલ નહેરુ, બધા જે છે ઇંગ્લેન્ડ જઈને બેરિસ્ટર બનીને આવતા હતા. એ વખતે એ બિઝનેસ બહુ સારો ગણાતો કે બેરિસ્ટર એટલે કે વકીલ છે. પણ એ સમયે ભક્તિ વિનોદ ઠાકુર એવા હતા, ભારતીય હોવા છતાં એમને મેજિસ્ટ્રેટ બનાવવામાં આવ્યા હતા. લગભગ કોઈના, બહુ ઓછા લોકોના ભાગે આ જેને કહેવાય કે માન હતું. મેજિસ્ટ્રેટ એટલે ન્યાય આપવા માટે. બંગાળના એ મેજિસ્ટ્રેટ હતા. અંગ્રેજોએ એમની જે ક્ષમતા જોઈને એટલા અભિભૂત થઈ ગયા
કે એમના માટે જેને કહેવાય ને કે સ્પેશિયલ ટ્રેન, જેમ વિજયજીએ કીધું, એ કે હું તો માયાપુરમાં રહીશ, તો માયાપુરથી એમને આવવા માટે એકલા એમના માટે સ્પેશિયલ ટ્રેનના પાટા નાખ્યા અને ટ્રેન ચાલુ કરી હતી, રાઈટ. સવારે એમને લઈ જાય, પાછી બપોર પછી સાંજના લઈ આવે. તો એવા વ્યક્તિ છે કે જે પોતે એકચ્યુઅલી એવું કહેવાય છે કે ભક્તિ વિનોદ ઠાકુર જે છે એ શ્રી કૃષ્ણજીની લીલામાં કમલ મંજરી છે. એટલે રાધાજીના જે સપોર્ટિંગ ગોપી છે ને, જે મુખ્ય ગોપીઓ, એમાંના એક કમલ મંજરી છે. એટલે શી વોઝ હાઈલી એડવાન્સ ડિવોટી ઓફ લોર્ડ, અને બધા જ ગ્રંથો શાસ્ત્રોનો જબરદસ્ત અધ્યયન કરતા હતા. છતાં પણ એમને નોકરી કરી છે, કર્મયોગ છોડ્યો નથી. પૂરેપૂરો ટાઈમ, જે કહેવાય ને કે રિટાયરમેન્ટના ટાઈમ સુધી એમને નોકરી કરી, અને નોકરી કરતા કરતા એ આ બધું પોતાનું અધ્યયન જે છે એ બધું કરતા હતા. બીજાને કૃષ્ણ ભાવનામૃતની શિક્ષા, ભગવદ્ ગીતાની શિક્ષા, એ બધું આપતા હતા. એમને એક નિયમ બનાવ્યો હતો, બહુ સરસ નિયમ હતો. ખબર છે, ભક્તિ વિનોદ ઠાકુરનો એક બહુ પ્રચલિત નિયમ છે. એનીબડી કેન સે કયો નિયમ છે? એક બહુ જ જેને કહેવાય ને આપણા બધાને કામ લાગે એવો નિયમ એમને કીધો હતો. હા પ્રભુજી, એટલે સુતા પહેલા 2 જૂતા મારવાના અને પછી સાવાણી મારવાની, એ ભક્તિ સિદ્ધાંત ઇન્કમ નો બહુ મોટો પાર્ટ. 8+8+8 એ શું છે? આ 8+8+8 શું છે? 24 છે તો. 8+8+8 એટલે કે 8 કલાક. હા, યસ આશુતોષજી. હા, 8 કલાક તમારે કર્મ કરવાનું, 8 કલાક તમારે આરામ કરવાનો, નિદ્રા લેવાની, અને 8 કલાક જે છે તમારે પૂરેપૂરી ભક્તિ કરવાની ભગવાનની. ઓકે, ધન્યવાદ. ઓલમોસ્ટ સાચો છે જવાબ. થેન્ક યુ વેરી મચ. એટલે 8+8+8 મીન્સ 8 કલાકમાં તમારે ઊંઘવાનું વત્તા દિવસના બીજા બધા કામ, નાવા ધોવાનું, ખાવા પીવાનું, બધું 8 કલાકમાં પૂરું કરવાનું. બીજા 8 કલાક તો કે ધન કમાવા માટે, અથવા તો કોઈ પણ તમારે કંઈક કાર્ય કરવું પડે એ કાર્ય માટે. અને પછી જે 8 કલાક વધે એ 8 કલાકમાં એ સ્પિરિચ્યુઅલ એન્ડેવર, આધ્યાત્મિક કાર્યો કરતા હતા. સો એમનું આ સૂત્ર હતું. તમે વિચારો કે આટલી મોટી વ્યક્તિ, સ્પિરિચ્યુઅલી આટલા એડવાન્સ્ડ જેને કહેવાય, એવા વ્યક્તિએ પણ કર્મ છોડ્યું નથી, રાઈટ. એટલે કોઈ એમ કે ભાઈ ઇસ્કોન દ્વારા જે આ ચલાવવામાં આવે છે તો એમાં એવું શીખવાડે છે કે તમે બધું છોડી દો. ના, જે આચાર્ય છે ઇસ્કોનના, જે ઇમિડિયેટ આચાર્યમાંના એક છે ભક્તિ વિનોદ ઠાકુર, એમને પોતે આ જીવન જીવ્યું છે છેક રિટાયર થયા ત્યાં સુધી. દેટ મીન્સ જે કરતા છો એ કરતા રહીને આપણે આપણા જીવનમાં જે છે એ ભગવદ્ ગીતાના જ્ઞાનને ઉપયોગ કરવાનો છે, રાઈટ. નથિંગ શુડ બી લેફ્ટ. કોઈ એમ કે અરે કાલે પ્રશ્ન પૂછતા, ટાઈમ જ નથી મળતો. આ સૂત્રનો અમલ કરવાનો પ્રયત્ન કરો. ધીરે ધીરે ટાઈમ થતો જાય. એટલે ભગવાન કહે છે કે ભાઈ તું કર્મ કર, નહીં કરે તો તું જીવીશ કેવી રીતે? હવે ભગવાન જે છે 4 પ્રકારના કર્મો વિશે સમજાવે છે. 4 પ્રકારના કર્મો એ તો ખબર નહોતી. હા, 4 પ્રકારના કર્મ છે. સૌથી પહેલું કર્મ છે એને વિકર્મ કહેવાય છે. વિકર્મ એટલે કેવું કર્મ? વિકર્મ એટલે કે જે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, ભગવાન જે કહીને ગયા છે એની વિરુદ્ધ કાર્ય કરવું. એવા કોઈ પણ કાર્ય કે જેનો અંત અથવા તો જેનું રિઝલ્ટ પાપ હોય અને એને એવા કાર્યોના ફળને ભોગવવા માટે દુઃખમાંથી પસાર થવું પડે, એવા કાર્યોને વિકર્મ કહેવામાં આવે છે. એટલે કે આપણી ભૌતિક ભાષામાં કહીએ તો તમે કોઈ વ્હીકલ ડ્રાઈવ કરી રહ્યા છો અને તમે 4 રસ્તા ઉપર રેડ સિગ્નલ હોવા છતાં ઊભું નથી રાખતા. નિયમ તો હતો, કાયદો શું છે ટ્રાફિકનો? લાલ લાઇટ હોય તો ઊભું રાખી દેવાનું, તમે નથી રાખતા. બીજું, રાઈટ અને લેફ્ટ બંને સાઈડ છે, બરાબર. તમે રોંગ સાઈડમાં ચલાવો છો વ્હીકલ. કાયદો છે કે રોંગ સાઈડમાં નહીં ચલાવવાનું, પણ તમે ચલાવો છો. પાર્કિંગ, નો પાર્કિંગ લખેલું છે ત્યાં તમે પાર્કિંગ કરો છો. નિયમની વિરુદ્ધ થયું કે નહીં? આ સામાન્ય દાખલા જે છે બધા ટ્રાફિકને રિલેટેડ મેં તમને આપ્યા, જેથી બધાને સમજ આવી જાય. આવી જ રીતે કુદરતના પણ કાયદા છે. ભગવાને પણ કાયદા બનાવ્યા છે. શાસ્ત્રોમાં આપણને સરસ જ્ઞાન આપ્યું છે. ઇવન ભગવદ્ ગીતાના દિવસોમાં જ આપણે જોઈશું. ઇવન આજે જ એક તો કાયદો આવશે, બરાબર ને? આગળ આવશે હજી. તો આપણે જો એ કાયદાનો ભંગ કરીએ તો એ ભંગ કરેલું કર્મ જે છે એનું ટાઇટલ છે વિકર્મ. વિકર્મ એટલે કે એક્શન્સ ડન અગેન્સ્ટ
ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, નીતિ નિયમની વિરુદ્ધમાં કરેલું કાર્ય એટલે વિકર્મ. ક્લિયર? ટ્રાફિકનું સિગ્નલ તોડ્યું છે, યાદ રાખજો. નેક્સ્ટ, કર્મ. કર્મ એટલે કે જેને કહેવાય સકામ કર્મ. સકામ કર્મ એટલે શું? તો કંઈક મેળવવાની ઈચ્છા સાથે રાખે કરેલું કર્મ. હા, પેલું એક જસ્ટ ક્રૂડ એક્ઝામ્પલ આપું. આને ત્યાં લગ્નમાં આટલો ચાંદલો કરજો, સામે પછી જોયે તમારે ત્યાં લગ્ન પૂરા થાય, આપણે તો આટલો કર્યો તો આનો કેમ આટલો જ આવ્યો? રાઈટ. સો મેની વેઝ. મેં તો એને આમ આપ્યું હતું, એણે મને આ આપ્યું નહીં. લગભગ બધા કર્મો જે છે આ કેટેગરીમાં આવતા હોય છે અહીંયા આગળ. સકામ કર્મ. સકામ કર્મ એટલે કંઈક લેવાની ઈચ્છા સાથે કરેલા કર્મ, કાંઈ પણ જોઈતું હોય એના માટે કરેલા કર્મ. દાખલા તરીકે આપણે સમજો કે દાન કરીએ છીએ, બહુ જ મોટું મોટું દાન કરીએ, તો કે દાન શેના માટે કરીએ? મને બહુ પૈસા મળે એટલે. રાઈટ. તો શું થઈ ગયું? વેપાર થઈ ગયો કે નહીં? અથવા તો મને સ્વાસ્થ્ય સારું મળે, અથવા તો મારી કીર્તિ વધે. તો આ બધી ઈચ્છાઓ સાથે કરેલું કર્મ કેવું આવે? સકામ કર્મ છે. એટલે સકામ કર્મ એટલે એવું કે ભોગ મેળવવાની ઈચ્છા સાથે કરેલું કર્મ. યજ્ઞ, દાન, તપ. ઘણા લોકો તપ પણ કરે, એકદમ જબરદસ્ત. આપણે જોયું હતું કે રાક્ષસો એવું તપ કરતા હતા. હિરણ્યકશિપુ જબરજસ્ત ભયંકર તપ કર્યું. કેમ? તો કે મારે અમર બની જવું છે. રાઈટ. તો આ બધા કર્મો શેમાં આવે છે? સકામ કર્મોમાં આવે છે. ત્રીજી કેટેગરી નિષ્કામ કર્મ, એટલે કે કોઈ જ સ્વાર્થ નથી, એને એનું ફળ લેવાની કોઈ ઈચ્છા નથી, એને છતાં પણ કામ કરે છે, નિસ્વાર્થ કર્મ. પણ આ જનરલી આ કેટેગરીમાં આપણે આપણા મનને એમ લાગતું હોય કે હું નિષ્કામ કરું છું, પણ મોટે ભાગે કંઈક ને કંઈક ઈચ્છા હોય છે, પણ છતાંય નિષ્કામ કર્મ જે છે એ જનરલી બાંધતું નથી. પણ ચોથા પ્રકારનું કર્મ છે જે સૌથી શ્રેષ્ઠ કર્મ છે, જેને અકર્મ કહેવામાં આવે છે. અકર્મ એટલે શું? અકર્મ એટલે એવું કર્મ કે જે તમે કરેલા બધા જ કર્મોના ફળથી તમને બચાવે છે. અરે, કર્મોના ફળથી બચાવે છે? આ શું? અમારે તો કર્મોના ફળ લેવા છે ને. અમારે તો પુણ્ય કર્મ કરવા છે અને બધું ભોગવવું છે, જાત જાતનું ને ભાત ભાતનું. તો અહીંયા આગળ પ્રભુપાદ એક બહુ સરસ ઉદાહરણ આપે છે કે ભૌતિક જગત છે ને એ હોસ્પિટલ છે, હોટેલ નથી. હોટેલમાં જઈએ ને તમે ઓર્ડર આપો તો તમારે જે ખાવું એ લાવી દે. સાઉથ ઇન્ડિયન ખાવું છે, પંજાબી ખાવું છે, ઇન્ટરનેશનલ કુઝિન કંઈ ખાવું છે, એવરીથિંગ દે વિલ ઓર્ડર, દે વિલ બ્રિંગ વોટ યુ ઓર્ડર. પણ આ જે જગત છે કેવું છે? હોસ્પિટલ છે. હોસ્પિટલ મને નર્સ આવશે ને ઇન્જેક્શન લગાવશે. વી હેવ કમ હિયર ફોર ટ્રીટમેન્ટ, પ્યુરિફિકેશન માટે આવ્યા છીએ. એટલે અહીંયા આગળ હું કંઈક માગી લઉં તો પ્રભુપાદ કહે છે ઇટ ઇઝ લાઈક કે આપણે બધા જેલમાં છીએ અને આપણને જેલમાં જ કંઈક ને કંઈક, જેલર 2 રોટલી આપતો હોય તો કે 3 રોટલી આપે. અથવા તો તમને કે મને આ જે જગ્યા ઉપર હું રહું છું ને જેલના આ જગ્યામાં તડકો નથી આવતો, મને એવી જગ્યા રાખો જ્યાં તડકો આવે. પણ રહેવાનું તો જેલમાં જ છે. એટલે જો પુણ્ય કર્મોને પણ ભોગવવાની ઈચ્છા રાખશું તો બેસિકલી આપણે એવું કહી રહ્યા છીએ કે મારે આ જેલમાં ને જેલમાં મને રહેવા દો, એવા આશીર્વાદ આપો. રાઈટ. એટલે અકર્મ એવા કર્મ છે કે એ કર્મ કરવાથી સકામ કર્મ અને વિકર્મ એ બંનેના જે ફળ છે, પોઝિટિવ ને નેગેટિવ, એ બંનેને સાફ કરી નાખે છે, જેથી કરીને આપણે ફરીથી એના માટે આ જેલમાં આવવું પડતું નથી, ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાવવું પડતું નથી અને આપણે મુક્ત થઈ ગઈ છે. એવા કર્મોને અકર્મ કહેવાય છે. એ કર્મો કયા છે? એ કર્મો જે છે એને એકચ્યુઅલી ભક્તિના કર્મ કહેવામાં આવે છે. એના માટે કોઈ રિએક્શન જ નથી આવતું. એ કર્મનું કોઈ રિએક્શન નથી. અને બીજો ફાયદો શું છે? જે કંઈ પણ વિકર્મ કર્યા હોય, એટલે કે નેગેટિવ કામ કર્યા હોય, એ બધા માફ થઈ જાય છે. જે કંઈ પણ એવા કામ કર્યા હોય કે જેને ભોગવવા માટે આપણે આવવું પડે, એ પણ માફ થઈ જાય છે. સો ઇટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ કે આપણે કર્મ કરતી વખતે વિચારીએ કે આ 4માંથી કઈ કેટેગરીમાં આપણું કર્મ પડે છે. કોઈ લોકો એવું કે સારા લોકો સાથે ખરાબ વસ્તુઓ કેમ થાય છે? અમે તો જોઈએ છે જે લોકો ખોટું કરે છે બધા મજા કરે છે અને સારું કરે છે એને કાંઈક થતું નથી. એકચ્યુઅલી તમને બધાને ખ્યાલ હોય તો વાંસ જે છે ને, વાંસ આપણે ઘણી વાર નહીં મંડપ બનાવવા વપરાતું, તો એ વાંસમાં એવું હોય છે કે વાંસને જ્યારે વાવે ને અથવા તો એનું ઉત્પાદન કરવાનું હોય ને, તો કે એવું કહે છે કે લગભગ 6 મહિના સુધી વાંસ જે છે જમીનની બહાર દેખાતો જ નથી. 6 months નથિંગ.
કશું જ ના દેખાય કે આ તમે પાણી રેડ્યા કરો કે તમે એમ થાય કે આ બીજ વાયું છે પણ કશું થતું નથી, હે ને? અને પછી એવું કહે છે કે 6 વીકમાં એ 100 ફૂટ કરતા વધારે ઊંચો થઈ જાય છે, રાઈટ? કર્મોનું પણ આવું છે. અમુક કર્મો જે છે એનું રિએક્શન આવતા ઘણો ટાઈમ લાગે છે. અમુક કર્મો એવા છે કે જે તુરંત રિએક્શન આપે છે. અમુક છોડ તમે વાવો અને તુરંત તમને 2-4 દિવસમાં તો કૂંપળો નીચેથી ફૂંકતી દેખાય, રાઈટ? સો દરેક કર્મ જે છે એનો રિએક્શન ટાઈમ અલગ અલગ છે. ઇટ ટેક્સ ટાઈમ, હે ને? દાખલા તરીકે નાનું બાળક હોય અને તમે મીણબત્તી ચાલુ હોય અને એ અડવા જાય, તુરંત જ એ દાઝવાનું છે, રાઈટ? જેવો ટચ કરે એવો જ દાઝે. આ કર્મ કેવું છે, એનો ઇમિડિયેટ ઇફેક્ટ આવે છે. પણ બીજા કર્મો અમુક એવા છે કે દાખલા તરીકે ધૃતરાષ્ટ્ર કીધું કે હું કેમ આંધળો થયો, અને પહેલા તો એમ કે છે કે હું આખા વિશ્વનું શાસન જ્યાંથી ચાલે છે એ ઘરમાં મને જન્મ આપ્યો તમે, એ પણ મોટા પુત્ર તરીકે. આખા વિશ્વનું શાસન ક્યાંથી ચાલતું હતું? દિલ્હીથી ને? શું કહેવાય એને? ક્યાંથી ચાલતું હતું? હસ્તિનાપુરથી. તો હસ્તિનાપુરના રાજ્ય ઘરાનામાં જન્મ આપ્યો, પણ આંખો તો નથી મારી, એવું કેમ થયું? ને પછી જયારે એને બતાવે છે આગલા 99 પાછળના 99 જન્મ સુધીનું કશું જ બધું ક્લિયર હોય છે, બધું સારું સારું કર્યું હોય છે, એટલે તો રાજાના ઘરે જન્મ મળે છે. પણ 100મા જન્મમાં એનાથી એક ભૂલ થઈ હોય છે. એને એક પતંગિયાની જે આંખ છે એ આંખ એક બાળક તરીકે વીંધી નાખી હતી, રાઈટ? એટલે અમુક કર્મો જે છે ધેટ ટેક્સ ટાઈમ ટુ ફ્રુક્ટિફાય. અમુક કર્મો જે છે એ બીજ સ્વરૂપે હોય છે. અમુક કર્મો જે છે એ કુંપળ અથવા તો એકદમ પ્રારંભિક અવસ્થામાં હોય છે. અમુક કર્મો એકદમ જેને કહેવાય ને કે વિકસિત અવસ્થામાં હોય છે, એનો તરત જ ફળ મળી જાય છે. એટલે તમને એવું દેખાય કે આ વ્યક્તિ પાપ કરી રહ્યો છે પણ એને કઈ તકલીફ નથી પડી રહી, તો ધેટ મીન્સ કે હજી એનું બીજ જે છે એ અંદર જઈ રહ્યું છે, અથવા તો હજી એને ફ્રુક્ટિફાય નથી થયું. અથવા તો કોઈ બહુ સારું વ્યક્તિ છે ને એને કંઈક ખરાબ વેઠવું પડે છે, તો ધેટ મીન્સ કે અમુક કર્મો જે છે એના ફળીભૂત થઈને પાછા આવ્યા છે, જે અત્યારે નથી દેખાતા. કારણ કે આપણી દ્રષ્ટિ જે છે શોર્ટ સાઇટેડ હોય છે. આપણને થોડાક વર્ષો જ દેખાઈ રહ્યા હોય, પણ એ વર્ષોની પહેલાનું અથવા તો આ જીવનની પહેલાનું એનું કર્મનું પોટલું હોય આપણને નથી દેખાતું, રાઈટ? ઘણી વાર એવું કે ને આ વ્યક્તિ તો કેટલો સરળ છે, કેટલો વ્યવસ્થિત છે, એને કેમ આટલો મોટો રોગ થયો, રાઈટ? આપણને કલ્પના ના આવે. અને પેલો વ્યક્તિ જે છે કંઈ પણ વર્તન કરે છે પણ એને એ તો મજાથી ફરી રહ્યો છે, રાઈટ? એવું છે કે દાખલા તરીકે કોઈ વ્યક્તિ ગુનો કરે, ગુના પર ગુના કરતો જાય, કાયદાનું ઉલ્લંઘન કરતો જાય, પણ એ પકડાતો નથી. એને એમ છે કે ના મને તો ચાલે છે, પણ પોલીસના ચોપડે ગુનાઓ તો નોંધાતા જાય છે, ખાલી એની સામે નામ નથી આવતું. પછી એક દિવસ એવો આવે કે જ્યારે એને એ જ્યારે પકડાય અને ત્યારે પછી બીજા બધા જ જૂના જે ગુનાઓ જે છે ખુલે અને પછી એના ઉપર આરોપણ થાય અને પછી એને સજા મળે, રાઈટ? એટલે ઇટ ટેક્સ ટાઈમ. પણ આ થિયોરી સમજીને, કર્મની થિયોરી સમજીને હાર્ટેડ નથી થઈ જવાનું. પ્રભુપાદ બહુ સરસ કહે છે કે કોઈ વ્યક્તિ દુઃખી થતું હોય, અરે આના તો કર્મ જ એવા હશે, એને તો બહુ પાપ કર્યા હશે, ભલે ને અત્યારે સારું દેખાય, એમ સમજીને આપણે છેડો નથી ફાડી નાખવાનો, રાઈટ? ધેન ઇટ્સ રોંગ. કર્મની થિયરી સમજીને મોટા ભાગના લોકો શું સમજે છે કે આ જે કંઈ જેને પણ સાથે ખરાબ થતું હોય ને એના લાગના જ હશે. ના, એવું નહીં. આપણું કર્મ નહીં તો નેગેટિવ થાય છે. આપણી ફરજ છે કે બીજી વ્યક્તિને જ્યારે એને તકલીફ હોય ત્યારે એને આપણે હેલ્પ કરવી, રાઈટ? અને આપણે આપણી ઉપર જ્યારે કંઈક એવું સિચ્યુએશન આવે તો આપણે વિચારવું જોઈએ કે ડેફિનેટલી કોઈ પૂર્વકર્મ હશે. અને બીજું, જો તમે ધીરે ધીરે ડિવોશનમાં આગળ વધો તો તમને એ પણ રિયલાઇઝ થાય કે મારી ઉપર તો મોટી આફત આવવાની હતી, મારો સૂડીનો ઘાસ 100થી ટળી ગયો છે. કૃષ્ણ મને આટલું બધું દુઃખ, આટલી બધી તકલીફ આવવાની હતી, મને આટલું જ તકલીફ આપે છે, રાઈટ? દાખલા તરીકે આપણે લલિત કુમાર વેદ પ્રભુ છે, રાઈટ? એમને કેટલા બધા ઓપરેશન્સ થયા, આટલી બધી બેચોમાં આવે છે, કેટલા બધા ઓપરેશન્સ તો મને બી ખબર પડી ગઈ કે મોતિયાનું કરાવ્યું, એની પહેલા આનું કરાવ્યું, તેનું કરાવ્યું, બધું જ. તો બટ એ કહેતા હતા પહેલા જયારે ઓપરેશન્સ થાય, હોસ્પિટલ જવું પડે તો બહુ જ તકલીફ લાગતી હતી કે મારી જોડે કેમ આવું થાય છે. પણ હવે એ સમજે છે કે નહીં, ધીસ ઇઝ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ લાઈફ. ગઈકાલે આપણે શીખ્યું હતું ને કે આઈ એમ નોટ ધ બોડી, આઈ એમ ધ સોલ. અને બીજું શું કે કૃષ્ણની કૃપાથી જેટલું જોઈએ એનાથી બહુ ઓછું આવે છે. એક ઘટના છે, એક વ્યક્તિ જે છે એ ખૂબ દુઃખી હોય છે, એટલી બધી દુઃખી અને ભગવાનના ભક્ત હોય છે. તો
એક દિવસ તો જેને કહેવાય ને કે જબરજસ્ત હૃદયપૂર્વક પ્રાર્થના કરે છે અને ભગવાન આવે છે, અને ભગવાનને કહે છે, ભગવાન મેં તો આટલું બધું તમારું સેવા કરું છું, મને કેમ આટલી બધી તકલીફ? ભગવાન કે ચાલ તને બતાવું. ભગવાન એને લઈ લે છે ઉપર, એમને ચાલ તને બતાવું. પછી દરિયા કિનારે જાય છે કે જો આ જે પગલા દેખાય છે ને તારા જીવન છે આ રહ્યું. જો એની બાજુમાં બીજા પગલા દેખાય છે કે હા દેખાય છે ને, જો કે હંમેશા હું તારી સાથે હતો, તું મારી સેવા આરાધના કરતો હતો, હું હંમેશા તારી સાથે જ છું. જુઓ આ કન્ટિન્યુઅસ દેખાય છે તારા પગલાની બાજુમાં બીજા કે આ બીજા મારા છે. ઓકે, પછી આગળ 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 ગયા. પછી એક જગ્યા એવી આવી, જુઓ અહીંયા આગળ તો એક જ પગલા છે ને, મારા જીવનમાં જયારે સૌથી ખરાબ ટાઈમ આવ્યો ને ત્યારે જ તમે નહોતા મારી સાથે, ત્યારે મારે એકલા ચાલવું પડ્યું. ભગવાન એકદમ સ્મિત આપે છે. એટલે કે કેમ હસો છો? વાત તો સાચી છે ને? ભગવાન કે ના, વાત ખોટી છે. એ પગલા છે ને મારા છે. જયારે તારા જીવનમાં તકલીફ આવી ને ત્યારે મેં તને મારા હાથમાં ઉઠાવી લીધો હતો. સો કૃષ્ણ ટેક્સ કેર. એ કે જો તને તારી રીતે ચાલવા દીધું, સો તને તારી રીતે ચાલવા દીધો હોત તો બહુ તકલીફ પડે, પણ મેં તને એટલું ધ્યાન રાખ્યું છે, છતાંય તને એવું લાગે છે કે આટલું મોટું પ્રોબ્લેમ છે, રાઈટ? બટ ઇટ્સ અ વેરી સ્મોલ પાર્ટ હું તને આપું છું, રાઈટ? કે જેથી કરીને એટલીસ્ટ એવું નહીં કે તને પ્રોસેસમાંથી પાસ થવું પડે, બસ ધેટ્સ ઓલ. તો આપણને જ્યારે પણ એવું દેખાય કે કોના જીવનમાં શું બની રહ્યું છે, કંઈક ડિકોડ નથી થતું, ત્યારે આપણે આ સમજવું જોઈએ. ભગવાન કહે છે યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. દરેક કર્મ જે છે એ ભગવાનની પ્રીતિ અર્થે કરવું જોઈએ, નહીં તો એ કર્મમાં બંધન ઉત્પન્ન થાય છે. હવે જો હું મારી ઇન્દ્રિય તૃપ્તિ માટે કરું, હું પૈસા કમાઈ લઈશ અને હું જ મજા કરીશ, રાઈટ? તો એ રીતે જયારે કર્મ કરવામાં આવે છે ત્યારે કર્મથી બંધન ઉત્પન્ન થાય છે. એટલા માટે હંમેશા કર્મ કોના માટે કરવાનું? તો કે ભગવાનની પ્રસન્નતા માટે, એમની ખુશી માટે. ગૃહિણી દાખલા તરીકે ઘરમાં ખાવાનું બનાવતી હોય તો એ કેના માટે બનાવે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એકચ્યુઅલી કૃષ્ણ ભગવદ્ ગીતામાં થ્રુઆઉટ એવું કહે છે તમે શું કરો છો ડેફિનેટલી ઇમ્પોર્ટન્ટ છે, પણ એના કરતાં પણ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે એ કરવા પાછળની તમારી ચેતના, ભાવના કેવી છે, કોન્શિયસનેસ અથવા તો ફિલિંગ્સ શું છે. એટલે ભગવાન અહીંયા કહે છે કર્મ તો તારે કરવાનું જ છે, પણ કર્મ કેવી રીતે કરવું જોઈએ? ભગવાનની પ્રીતિ અર્થે. યજ્ઞાર્થાત, યજ્ઞ એટલે વિષ્ણુ અથવા કૃષ્ણ, એમના અર્થે, એમના માટે તમારે કર્મ કરવું જોઈએ. અને કૌંતેય એટલે કુંતીના પુત્ર, તું એમની પ્રસન્નતા માટે નિયત કર્મ કર, તું યજ્ઞ માટે કર, અને આ રીતે કર્મ કરીશ તો હંમેશા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહી શકે. બંધન એટલે શું? કયું બંધન છે? તો કે વિકર્મનું બંધન છે. કયું બંધન છે? તો કે સકામ કર્મોનું બંધન છે. હા, કંઈ પણ કરશું તો આ બે કેટેગરીમાં જ પડશે, રાઈટ? કાં વિકર્મ કરશું, કાં સકામ કર્મ કરશું, તો એ બંને બંધન કરનાર છે. એક સોનાની સાંકળ છે, એક લોઢાની સાંકળ છે, બંને બાંધે છે, રાઈટ? તો યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર, તો કે યજ્ઞ માટે કર્મ કર. તો યજ્ઞ કેવી રીતે કરવા? તો 4 યુગ છે અલગ અલગ. 4 યુગોની આ 4 અલગ અલગ પ્રોસેસ છે. સત્યયુગ જયારે હતો ત્યારે આપણે હમણાં મે બી ટુમોરોઝ ચેપ્ટર વિલ સી ટાઈમ ચાર્ટ. તો ટાઈમ ચાર્ટમાં આપણે જોઈશું તો સત્યયુગ જે છે એમાં એનો ટાઈમ જે છે એ કલિયુગ કરતા 4 ગણો છે. કલિયુગનો ટાઈમ છે 4,32,000 વર્ષ, અને એના કરતા 4 ગણો ટાઈમ સત્યયુગનો છે. 17 લાખ અને સમથિંગ મોર, રાઈટ? તો સત્યયુગમાં મનુષ્યનું જે આયુષ્ય જે છે 1 લાખ વર્ષનું હતું. 1 લાખ યર. એકચ્યુઅલી શું છે, આપણે અત્યારે કોઈ એવો વ્યક્તિ નથી કે સતયુગથી આવ્યો ને અત્યારે આપણને કહી જાય, પણ આપણા શાસ્ત્રો આપણને કહે છે, પ્રભુપાદ આપણને પરફેક્ટ સમજાવે છે, એટલે આપણને ખબર પડે. શાસ્ત્ર ચક્ષુનો વિકાસ થાય ને ત્યારે આપણી વિઝન જે છે ને એનલાર્જ થઈ જાય. અત્યારે તો આપણે એકદમ નાનું વિચારીએ. અત્યારે કોઈ કંપની 5 વર્ષથી બિયોન્ડનું પ્લાનિંગ પણ ના કરી શકે, રાઈટ? તો મનુષ્યો તો ક્યાંથી કરતા હોય, બીજા બધા સામાન્ય જીવો. પણ આમાં લખ્યું છે સત્યયુગમાં આયુષ્ય 1 લાખ વર્ષનું હતું. એટલે લોકો 10, 15, 20, 25 હજાર વર્ષનું તો તપ સામાન્ય રીતે કરી લેતા હતા. તો સતયુગમાં ધ્યાન પ્રોસેસ હતી, કારણ કે ધ્યાનમાં શું જોઈએ કે મનની શાંતિ જોઈએ, એકાગ્રતા જોઈએ. એટલે સત્યયુગમાં બેસીને ભગવાનનું ધ્યાન હૃદયમાં કરી શકતા હતા. કરદમ મુનિ ભાગવતમમાં આવે છે 10,000 વર્ષ ધ્યાન કરે છે ભગવાનનું, રાઈટ? સો ઇટ વોઝ અ પ્રોસેસ, કારણ કે જીવન લાંબુ હતું માટે ધ્યાન જે છે એ યજ્ઞ ગણી શકાતું હતું. ત્રેતાયુગ આવ્યો તો ત્રેતાયુગમાં યજ્ઞો થતા હતા.
કે ભાઈ ત્રેતાયુગમાં આયુષ્ય 10,000 વર્ષનું થયું, એક બિંદુ ઓછું થઈ ગયું, રાઈટ, 10,000 years. તો લાંબા લાંબા યજ્ઞો એમાં પણ થતા હતા. તમને કોઈને યાદ છે 1,000 વર્ષ યજ્ઞ કરવા માટે લોકો ભેગા થયા હતા? ક્યાં ભેગા થયા હતા? એની આઈડિયા? હરે કૃષ્ણ. નૈમિષારણ્ય બ્રાહ્મણો. હા, નૈમિષારણ્યમાં ઋષિઓ બધા 1,000 વર્ષ લાંબો યજ્ઞ કરવા ભેગા થયા હતા. ત્રેતાયુગમાં પોસિબલ હતું. જયારે આયુષ્ય 10,000 વર્ષનું હોય તો યજ્ઞ થઈ શકે લાંબા લાંબા. નેક્સ્ટ દ્વાપર યુગ આવ્યો. દ્વાપર યુગમાં આયુષ્ય જે છે મેક્સિમમ આયુષ્ય 1,000 વર્ષનું થતું હોય, એક મીંડું ઓછું થઈ ગયું. તો એમાં મંદિરોમાં, મોટા મોટા મંદિરોમાં સરસ મજાની વિગ્રહ પૂજા થતી હતી. અને લોકો જેને કહેવાય કે વ્યવસ્થિત રીતે આધ્યાત્મિક રીતે આગળ વધી શકતા હતા. પણ કલિયુગમાં પ્રોસેસ શું છે? કલિયુગમાં લોકોનું આયુષ્ય મેક્સિમમ 100 વર્ષનું છે, 100 yearsનું છે. તો કલિયુગમાં એક જ પ્રોસેસ છે, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર. ભગવાને કીધું કે યજ્ઞ માટે કર્મ કરો. તો યજ્ઞ એટલે શું? તો કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કલિયુગમાં આદેશ આપવા માટે કૃષ્ણજી ફરીથી આવ્યા, લગભગ 500 વર્ષ પહેલા. હમણાં ગઈકાલે જ એમનો આવિર્ભાવ દિવસ હતો, ગૌર પૂર્ણિમા જેમને કહેવાય. એમનું નામ ચૈતન્ય મહાપ્રભુ હતું. અને એમને કીધું કે ભાઈ કલિયુગમાં એક જ રસ્તો છે, હરે નામ એવ કેવલમ કલૌ નાસ્તેવ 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 ગતિરન્યતા. બૃહદ નારદી પુરાણમાં આપેલું છે કે કલિયુગમાં એના સિવાય બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. 3 વાર કીધું છે, રાઈટ. એટલે ધીસ ઇઝ ધ ઓનલી વે. શ્રીમદ ભાગવતમમાં પણ 11મા સ્કંદમાં આ શ્લોક આવે છે કે યજ્ઞ સંકીર્તન પ્રાય યુજંતી સુમેધસા. જે મોસ્ટ ઇન્ટેલિજન્ટ લોકો છે એ કલિયુગમાં સંકીર્તન યજ્ઞ કરે છે. એટલે અહીંયા આગળ આવાહન છે કે સંકીર્તન યજ્ઞ કરવું જોઈએ. ચેપ્ટર 6માં કેવી રીતે કરવું એના વિશે પણ તમને અમે ગાઈડન્સ આપીશું. કે જે માળા જે છે એની ટોચના મણકા ઉપર આ પંચતત્વ મંત્ર જે આપણે મંગલાચરણમાં બોલીએ છીએ, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. એકચ્યુઅલી ચૈતન્ય મહાપ્રભુ શ્રી કૃષ્ણજી જયારે આવ્યા ને ત્યારે એમની સાથે બલરામજી નિત્યાનંદ સ્વરૂપે, શિવજી અને મહાવિષ્ણુના કમ્બાઈન અવતાર એવા અદ્વૈત મહાપ્રભુ, રાધાજીના ભાવમાં ગદાધરજી અને નારદજીના ભાવ સ્વરૂપે શ્રીવાસ પ્રભુ આવે છે. તો એમનું નામ લઈને આ જપ ચાલુ કરવાનો હોય છે. ભગવાન 10મા અધ્યાયમાં પણ કહેશે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. સો મોટામાં મોટો યજ્ઞ જે છે જપ યજ્ઞ છે. ઘરમાં કરી શકાય છે, બહાર કરી શકાય છે, શેરીમાં કરી શકાય છે, બધે જ કરી શકાય છે. એકલા હોઈએ, બધાની સાથે હોઈએ તો પણ કરી શકાય છે. સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે ભગવાનનું નામ લઈને કાર્ય કરવું જોઈએ. સો દેટ ઇઝ વન ઓફ ધ રિક્વાયરમેન્ટ. તો જો તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરશો તો તમે આ કેટેગરી પહેલી જે છે એને ક્વોલિફાય કરી રહ્યા છો. બીજો ઓર્ડર છે ભગવાનનો, જે આપણે વાત થઈ હતી ને કે વિકર્મનું એક બીજું અહીંયા ભગવાન બહુ સરસ સમજાવે છે. શું કામ વિકર્મ થાય છે આપણાથી? કોઈ કહે કે ના, મારો ધંધો તો એકદમ ચોખ્ખો છે, હું કોઈને જેને કહેવાય નુકસાન કરતો જ નથી મારા કામમાં, મારાથી કોઈ જીવને નુકસાન પહોંચતું નથી, હું ખોટું કરતો નથી. ના, આપણાથી ખોટું થાય છે. ભગવાન કહે છે યજ્ઞ શિષ્ટાસિનઃ સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષૈ ભુજ્યતે તે ત્વઘમ પાપા યે પચન્ત્યાત્મ કારણાત. જો આપણે ખાવાનું જે ખાઈએ છીએ એ માત્ર ને માત્ર આપણી ભૂખને સંતોષવા માટે, આપણી જીભના સ્વાદને ભોગવવા માટે ખાઈએ તો આપણું ખાવાનું જે છે, જે રીતે આપણે કરીએ છીએ, બધા કરે છે, રાઈટ અત્યારે. એટલે એવું નહીં માનવાનું કે આ તો અમે જે કરીએ છીએ એને ખોટું કહે છે, પણ એ જે ખાવાનું છે એ ખાવાનાને શું કહેવાય છે? અકર્મ કહેવાય. શું કહેવાય? કયું કર્મ કહેવાય? અકર્મ કહેવાય, નિષ્કામ કર્મ કહેવાય, સકામ કર્મ કહેવાય, શું કહેવાય? વિકર્મ. વિકર્મ એટલે શાસ્ત્રના આદેશની વિરુદ્ધ. અરે, શાસ્ત્રમાં ખાવાની ના પાડી છે, અમારે એવું તો કેમ ચાલે? ના, ખાવાની ના નથી પાડી. યજ્ઞ શિષ્ટાસિન સંતો, ખાવાનું છે પણ માત્ર આપણી ભૂખ કે આપણી જીભના સ્વાદ માટે નહીં, યજ્ઞ કરીને ખાવાનું છે. અરે, યજ્ઞ કરીને? યજ્ઞ કરવું એટલે શું? યજ્ઞ કરવું એટલે પહેલા ભગવાનને ઓફર કરવું, ધરાવવું. જ્યાં સુધી આપણે ભગવાનને ધરાયા વગર ખાઈશું તો એટલો અઘરો શબ્દ ભગવાને ઉપયોગ કર્યો છે, ભુંજતે
તે ત્વગમ પાપા, ભુંજતે એટલે ખાય છે. શું ખાય છે? તે એટલે એ લોકો. શું ખાય છે? પાપા, પાપ ખાય છે. કોળીએ કોળીએ પાપ થાય છે. જો ડરાવવાની વાત નથી. હજી એનો એક હું કૈમૂર્તિ ન્યાય કહીશ. કૈમૂર્તિ ન્યાય એટલે શું? કે એક વાક્ય હોય એનું એક્ઝેક્ટ વિરુદ્ધ વિચારવાનું. જો આ વાક્ય સાચું છે તો એનું એક્ઝેક્ટ વિરુદ્ધ છે, એકદમ ખોટું હશે. રાઈટ, લાઈક ધેટ. એનીવે, તો જે વસ્તુ ભગવાનને ધરાયા વગર ખાઈએ છીએ એનાથી પાપ લાગે છે. કેમ? તો કે આપણે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે ખાઈએ છીએ. તો જે કંઈ પણ આપણે લઈએ આપણે ચોક્કસ ભગવાનને ધરાવવું જોઈએ. તમને ખ્યાલ હોય તો પહેલા દિવસથી અમુક જે આપણી આગળની બેચના પાર્ટિસિપન્ટ છે ને, આવીને અંદર લખે છે આ ભોગ ધરાયો છે. મેં બોલ્યો નતો કેમ? કે ત્યાં સુધી આપણે આ ત્રીજા ચેપ્ટરમાં આવ્યા નતા. સો આઈ ડિડન્ટ સ્પીક. હવે કાલથી ઓપન બધા માટે. શું ઓપન છે? આવીને પહેલો મેસેજ કરવાનો, ભગવાનને શું ભોગ લગાવ્યો હતો. અરે અમે તો ક્લાસમાં કંઈક ગીતા જાણવા આવ્યા છીએ, તમે અમને પછી આ ભોગ લગાવવાનું કેમ કહો છો? કારણ કે ગીતામાં કીધું છે ભગવાને. રાઈટ. અને શું ધરાવી શકો ભગવાનને? અરે અમારા ઘરે કંઈ ધરાવવા જેવું નથી હો ભગવાનને. કેમ? પાણી નથી પીતા? ભગવાન પાણી લે છે. દૂધ નથી આવતું તમારા ઘરે? ભગવાનને દૂધ ધરાવી શકાય છે. ફળ, સૂકો મેવો, હા કાંઈ નહીં. ફૂલ, ભગવાન કહે છે આગળ પત્રમ પુષ્પમ ફલમ તોયમ, 4 વસ્તુ ભગવાન સ્વીકારે છે. પત્ર, તુલસી દળ તમે ચડાવી શકો. પુષ્પ, ફળ, ફૂલ ચડાવી શકો. પત્રમ પુષ્પમ ફલમ, ફળ ચડાવી શકો. તોયમ, દૂધ કે જળ આપી શકો ભગવાન. યુ મસ્ટ ઓફર એવરી ડે. ઇફ યુ આર નોટ ડુઈંગ, યુ મસ્ટ સ્ટાર્ટ નાઉ. ભગવદ્ ગીતાના 3જા અધ્યાયમાં કર્મયોગમાં ભગવાને આ વાતને લીધી છે. કેન યુ ઇમેજિન? કર્મયોગ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને આનું ફર્ધર એક્સટેન્શન આવે છે. આશુતોષ જે આવું જ છું તમારી પાસે, આનું એક ફર્ધર એક્સટેન્શન છે. ખાલી ખાવાનું નહીં. અરે તમે તો પાછી ડિફિકલ્ટી વધારતા જાઓ છો. ડિફિકલ્ટી નહીં, એનું એક્સટેન્શન છે. જો ખાવાનું આપીએ તો કંઈક ભગવાન ખાય છે? ઈશોપનિષદમાં શું લખ્યું છે? ભગવાન તો ખાય છે પણ ભગવાન ઓછું કરે છે. પૂર્ણમિદમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આ સ્પિરિચ્યુઅલ વર્લ્ડનો કાયદો જ અલગ છે. એકમાંથી એક જાય તો એક જ રહે. ભગવાન બધું ખાઈ લે છે છતાંય બધું જ એટલું ને એટલું જ રહે છે. અને તમને કોઈએ પ્રભુપાદને કીધું કે તમે આ શું ટાઈમ વેસ્ટ કરો છો? ટીન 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 ટીન. પ્રભુપાદ કે ટાઈમ વેસ્ટ નથી કરતો. તો કે તમને શું ખાતરી ભગવાન ખાય છે? તો કે હું તારું માનું કે ભગવાનનું? કેમ કે ભગવાને આવીને તમને કીધું. જો કે ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, જે ભક્ત મને પ્રેમથી આપે છે અસ્નામી, હું એને ગ્રહણ કરું છું. રાઈટ, ભગવાન કહે છે. અને બીજી વાત તો કે ભગવાન ખાય છે કેવી રીતે? ભગવાનની દરેક ઇન્દ્રિયથી બીજી ઇન્દ્રિયનું કાર્ય થઈ શકે. ભગવાન માત્ર જોઈને ખાઈ શકે છે. ભગવાનની દરેક ઇન્દ્રિય, ભગવાન કાનથી સૂંઘી શકે છે, નાકથી બોલી શકે છે. અરે તમે આ બધું કેવું કહો છો? યસ. દાખલા તરીકે ભગવાનની બાજુમાં જ લક્ષ્મીજી છે, તો લક્ષ્મી માતાજીનો સહાય લીધા વગર ભગવાને નાભીમાંથી કમળ ઉત્પન્ન કર્યું ને, બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા ને. રાઈટ. સો કૃષ્ણની દરેક ઇન્દ્રિય કમ્પ્લીટ છે અને કોઈ પણ ઇન્દ્રિયથી કોઈ પણ કાર્ય કરી શકે છે ભગવાન. એટલે ભગવાન માત્ર જોઈને ખાવાનું ગ્રહણ કરે છે. વી મસ્ટ ઓફર. ઓકે, તો તમને બધાને ઓપન ઇન્સ્ટ્રક્શન. શું ઇન્સ્ટ્રક્શન છે? કે તમારે કાલે આવીને તમારે લખવાનું છે તમે શું ધરાવ્યું. કાંઈ નહીં તો તમારે એટલીસ્ટ પાણી પણ તમે ઓફર કરી શકો છો. તુલસી દળ સાથે ઓફર કરવું જોઈએ, એ જનરલ ઇન્સ્ટ્રક્શન છે. પણ તમે જો તમારા ઘરે ના હોય તો સ્ટાર્ટ વિથ તમારે કલ્પના કરવાની, તમારે ભાવના કરવાની અને તમે એ રીતે આપો ને પછી ધીરે ધીરે તુલસીજીની વ્યવસ્થા કરો. રાઈટ, નંબર 1. અને આવીને લખવાનું કે શું કર્યું એ. રાઈટ, શું ઓફર કર્યું. અને આની ફર્ધર એક્સટેન્શન શું છે? તમે જે કંઈ પણ કમાઓ છો, રાઈટ, દાખલા તરીકે તમારો ધંધાનો પ્રોફિટ આવે છે કે કાં તો તમારો નોકરીનો પગાર આવે છે, જે આવે એ પહેલા ત્યાં ઓફર થવું જોઈએ. તમારા ઘરમાં જ્યાં પણ તમે દીવોબત્તી કરતા હો. કોઈક લોકો કે મારા ઘરમાં એવું બધું છે જ નહીં. હા, એકવાર એક પાર્ટિસિપન્ટ એવા આવ્યા હતા, આપણા ઘરમાં એક ફોટો ના મળે, કે આપણે એડવાન્સ છીએ, બધું સારું. હવે કે ફોટો લાવવાની પણ વ્યવસ્થા નથી. કેમ? તો કે હું ભારતની બહાર એવી જગ્યાએ હજુ ફોટો પણ નથી. તો શું થાય? બધું સારું, મોબાઈલ તો છે, હા, ઇન્ટરનેટ પરથી ફોટો ડાઉનલોડ થશે, હા, બધું રાધા ગોવિંદનો મોકલી આપું છું, બરાબર. તમારે એની સામે મૂકીને જ રહી દેવાનું. તમારો સેલરી બી આવે તો યુ ફર્સ્ટ ઓફર દેટ.
રાઈટ. અને પછી એની પાસેથી લેવાનો કેવી રીતે કે મારે જોઈએ છે વાપરવા માટે, મને આપ. અરે મારા જ પૈસા મારે માંગવાના? યસ, ઇટ્સ નોટ અવર્સ. આપણે પેલી કેરીની વાત ના જોઈ, પેલો કે કેરી મારી છે તો કે શું બનાવ્યું તું તે, એવી રીતે. સો ઇફ ધેટ મેન્ટાલિટીથી આપણે જયારે જીવશું ને, ધેન એના કોઈ જ ખરાબ કર્મ નહીં લાગે આપણને. નહીં તો આપણને ખબર નથી. દાખલા કે આપણે ચાલતા હોઈએ કેટલી કીડી મળી જાય, ખાવાનું બનાવતા હોઈએ કેટલા બેક્ટેરિયા મળતા હોય, વી ડોન્ટ નો. ઇવન પેટ્રોલ ડીઝલ યુઝ કરીએ છીએ એને પ્રોડ્યુસ કરવા માટે. આઈ મીન ધ સેક્ટર, સો આઈ નો ઓઇલ એન્ડ ગેસ સેક્ટર, કે એમાં કેટલું બધું જેને કહેવાય ઉત્ખનન કરવું પડે છે, અને કેટલું બધું કેટલા જીવોને હાનિ પહોંચતી હશે, વી ડોન્ટ નો, રાઈટ. સો એ ટ્રેડિશન, અને ધીરે ધીરે તમારા, ઇવન મેં વાંચ્યું છે, પ્રભુપાદ યુઝ ટુ સે, એમની બુક્સમાં પણ છે કે અમે નાના હતા તો એવી ટ્રેડિશન કે ઘરમાં કોઈ પણ વસ્તુ આવે ને તો પહેલી કૃષ્ણને ઓફર થાય. ફ્રૂટ્સ આવે, સિઝનની પહેલી કેરી આવે તો કે પેલા ભગવાનને ઓફર કરીને પછી લેવાની. એમના ગુરુ હતા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. એમના પપ્પા આપણે હમણાં જોયા ને, ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, રાઈટ. તો એ નાના હતા અને મેજિસ્ટ્રેટ હતા. એમના ઘરે કેરીના ટોપલા આવ્યા હતા, અને એ તો કોર્ટમાં હતા એમના ફાધર. પછી સાંજે આવ્યા તો એમને કીધું કે હા કેરીની સુગંધ આવે છે, નવી કેરી આવી ગઈ, કે હા આવી ગઈ. પછી જોયું તો એક ટોપલો ખુલેલો હતો. તો એમને બોલાય, કોને ખાધું? કે એટલે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી કે મેં ખાધું. કે ઓફર કર્યું? ના, કે ઓફર નથી થયું. 5 વર્ષના બાળકે નિયમ લીધો કે આખી જિંદગી એમને કેરી ના ખાધી, રાઈટ. સો ધ મેઇન પોઈન્ટ ઇઝ, જે કંઈ પણ આપણે ઉપયોગ કરીએ છીએ, યુ હેવ ટુ ઓફર ઇટ ટુ કૃષ્ણ. ઘણાના મેં જોયું છે જીવનમાં, તો ઇવન નવી સાડી આવી હોય માતાજીને તો બી પહેલા આગલે દિવસ રાત્રે ભગવાન પાસે પડી રહે, બીજે દિવસથી પછી એને યુઝ થઈ શકે. અથવા તો નવા કપડા હોય તો પહેરીને પહેલા મંદિર જાય, અથવા તો પહેલા દર્શન કરે, રાઈટ. એવરીથિંગ યુ ટેક ફર્સ્ટ ઓફર. જો ઓછું કશું નથી થઈ જવાનું, રાઈટ. ઇટ વિલ રિમેન એઝ ઇટ ઇઝ. પણ એની પાછળ જે કર્મો જે છે, કર્મો તમને બાંધશે નહીં. ધેન ઇટ વિલ બીકમ ફ્રી. આગળ બી આવશે. પ્રભુપાદ બહુ સરસ રીતે સમજાવે છે. there are 2 queries. Okay, should we take it now? So can you hold your horses? ઘોડા પકડી રાખશો થોડીક વાર માટે, ઇંતજારી તમારી હોલ્ડ કરશો તો વી કેન. આપણે લાસ્ટમાં કરીએ, કોઈ વાંધો નહીં. હા. નહીં, આ જસ્ટ આ પોઈન્ટ બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે તમે જોજો કાલથી જે જૂની બેચના પાર્ટિસિપન્ટ છે ને, એટલો બધો ધસારો આવશે ને મેસેજીસનો. સો તમે જોજો કે શું શું ધરાવે છે. જાતનું તમે કાંઈ પણ તમે લ્યો એ પહેલા ધરાવી દો. હવે કોઈ કે અમે તો ડુંગળી લસણ વાળું ખાઈએ છીએ, અમે કેવી રીતે ધરાવી શકીએ? અરે જો તમે પ્લાનિંગ કરો ને તો તમે પહેલા ડુંગળી લસણ નાખતા પહેલા તમે અલગથી કાઢી લ્યો, બરાબર. અને પછી એમાં તો બહુ બધા કાયદા હોય, આ ને તેને પેલું ને નહીં કરવું. હે ભગવાન, પહેલા તમે ખાલી શરૂઆત કરો પ્રોસેસ. ધીરે ધીરે તમને ખબર પડતી જશે કે ભાઈ એમના માટેની એક નાની થાળી અલગ હોવી જોઈએ, કે પાણી એમનું અલગ હોવું જોઈએ. એટલીસ્ટ યુ સ્ટાર્ટ ફર્સ્ટ, બરાબર. ધોયેલી વસ્તુ વાપરીને પહેલા શરૂઆત કરો, અને એ પ્રોસેસ ચાલુ થાય પછી ભગવાન ઓટોમેટિકલી આપણા હૃદયમાં છે ને એ નોલેજ આપે છે કે કેવી રીતે કરવું. અને ભગવાન જે છે શું કામ એવું કહે છે કે બધું યજ્ઞ એટલે કે મને ઓફર કરીને લે? તો ભગવાન આ ચક્ર સમજાવે છે. આ અન્નનું ચક્ર છે. શું ચક્ર છે? તો કે અન્નાદ ભવંતી ભૂતાની. બધા જીવો કેના આધારે ટકેલા છે? તો કે અન્નના આધારે ટકેલા છે. પણ અન્ન ક્યાંથી મળે છે? પર્જન્યાદ અન્ન સંભવ. વરસાદથી જે છે અન્ન ઉત્પન્ન થાય છે. વરસાદ શેનાથી થાય છે? યજ્ઞાદ ભવંતી પર્જન્યો. યજ્ઞ કરવાથી વરસાદ થાય છે. ઇટ ઇઝ નોટ અધરવાઇઝ. યજ્ઞના અનેક પ્રકાર છે. આપણે જોયું ભગવાનનું નામ લેવું એ મોટામાં મોટો યજ્ઞ છે કલિયુગમાં. પણ એ બંધ થાય તો દેર વિલ બી પ્રોબ્લેમ, રાઈટ. કારણ કે વરસાદનો જે કંટ્રોલર છે ઇન્દ્ર રાજા, એ પણ ભગવાનના ભક્ત છે. જોવે છે યજ્ઞ નથી થતા, હી વિલ સ્ટોપ ઇટ, રાઈટ. અને યજ્ઞ કર્મ સમુદ્ભવમ. યજ્ઞો શેનાથી થાય છે? કર્મ કરવાથી થાય છે. કર્મ બ્રહ્મોદ્ભવમ વિદ્ધિ બ્રહ્માક્ષર સમુદ્ભવમ. નિયંત્રિત કર્મનો નિર્દેશ શેમાં થયો છે? કે વેદોમાં થયો છે, અને વેદો ભગવાને પ્રગટ કર્યા છે. માટે જે કંઈ પણ બને એ ભગવાનને આપવું જોઈએ. જો આ ચક્ર છે, યજ્ઞનું ચક્ર. એકચ્યુઅલી ભગવાને જયારે સૃષ્ટિની શરૂઆત કરીને, આપણે ગોલોકા ચાર્ટમાં જોઈશું, તો ભગવાન પહેલા ઉચ્છ્વાસમાંથી વેદો ઉત્પન્ન કરે છે, એટલે જીવવાનું ગાઈડન્સ ઉત્પન્ન કરે છે. અને પછીના ઉચ્છ્વાસો છે એમાંથી બધા બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે, અને પછી જીવની સૃષ્ટિ કરે છે. કેમ? તો કે જીવની સૃષ્ટિ કરે તો એ જીવોને ખબર હોવું જોઈએ ને, કે આપણા બધાને ખબર હોવું જોઈએ કેમ જીવવું જોઈએ. તો ભગવાને પહેલા વેદો એટલે કે ગાઈડલાઈન આપી, પછી લોકોને એમાં એ પ્રમાણે કેમ કરવું એ ખબર પડે. અને કર્મ કર્યા પછી એને યજ્ઞ, બલિદાન એટલે કે યજ્ઞ એટલે કે આપણે ભગવાનનું નામ લઈએ, ભગવાનને ભોગ ધરાવીએ, એ યજ્ઞ કહેવાય. અને એ યજ્ઞ કરતા રહેશું તો પૂરતા પ્રમાણમાં અન્ન ઉત્પન્ન થશે, વરસાદ અને અન્ન. પણ જે ઉત્પન્ન થાય છે એ આપણે પહેલા લેવાનું નથી. વી હેવ ટુ ઓફર ટુ કૃષ્ણ. ભગવાનને ઓફર કરવાનું છે. ત્યારે આપણે આ કર્મ જે છે, કર્મના પ્રતિક્રિયામાંથી મુક્ત થઈ શકીશું. અને ભગવાન કહે છે
કે જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્મ કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. આપણને ખબર છે ને કે જનક રાજા હતા છતાં પણ કેવા રાજર્ષિ હતા. કાલે આપણે રાજર્ષિનો અર્થ જોઈશું, રાઈટ? તો સામાન્ય જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ એમને કર્તવ્ય કર્મ કરવું જોઈએ. કેમ? તમે એમ કહો કે હું કર્મ નહીં કરું, અર્જુન કે હું લડીશ નહીં, તો શું થશે? યદ્યદ આચરતી શ્રેષ્ઠ તત્તદ દેવે તરોજના સ યત પ્રમાણમ કુરુતે લોકસ્તદ અનુવર્તતે. તો મોટો વ્યક્તિ, મહાન વ્યક્તિ જેવું આચરણ કરે છે બધા એનું અનુસરણ કરે છે. અત્યારનો ભૌતિક જગતનો દાખલો કે કોઈ પણ ક્રિકેટર, કોઈ પણ ફિલ્મ સ્ટાર પેલી કહેવાય ને કે કોમ્પ્લાન વેચવા આવી જાય, ટૂથપેસ્ટ વેચવા આવી જાય. કેમ? ના કે આ ક્રિકેટર કોલગેટ યુઝ કરે છે તો આપણે બી કોલગેટ યુઝ કરવી જોઈએ. યદ આચરતી શ્રેષ્ઠ, એટલે એ શ્રેષ્ઠ નથી પણ આપણા બધાના રોલ મોડેલ્સ છે. એટલે એ લોકો જે કરતા હોય બીજા બધા એક ગાંડું ઘેલું કરીને એની પાછળ કરવા મળે છે. અર્જુનને કહે છે તું જો નહીં લડ ને તો શું થશે? તો બીજા બધા જ લોકો જીવનમાં એવું વિચારશે પછી તો કે બોર્ડની પરીક્ષા છે, તૈયારી નથી થઈ, છોડી દેવો. અથવા તો ઘણા બધા લોકો બહુ કે જીવનમાં નિષ્ફળતા મળી તો કે સુસાઇડ કરી લ્યો, રાઈટ? એટલે ભગવાન કહે છે કે તારે બિલકુલ યુદ્ધ નહીં છોડવું જોઈએ, તારે યુદ્ધ કરવું જોઈએ અને તારે સાચો આદર્શ પ્રસ્તુત કરવો જોઈએ. ભગવાન કહે છે ચલ તું તારી વાત છો, હું મારી વાત કરું છું. ત્રણેય લોકમાં મારા માટે કરવા લાયક કોઈ કામ નથી. એવું નથી કે મારે કશું જ કરવું પડે. ભગવાનને કશું કરવાની જરૂર છે? એમના વિસ્તરણ એવા બલદેવજી છે, અત્યારે યાત્રાએ નીકળી ગયા છે યુદ્ધ સમયે. કેમ? તો કે બે બાજુ સગા છે, મારે નથી લડવું. પણ કૃષ્ણજી કહે ના, મારે તો સપોર્ટ કરવો જ પડશે મારા ભક્તોનો. પોતે સારથી બનીને આવ્યા છે ને કે સામેને પક્ષે પણ સગાવાલા છે. આપણે કાલે વાત થઈ હતી કયા પ્રકારના સગાવાલા છે, રાઈટ? તો કે મારે લડાશે તો નહીં પણ એટલીસ્ટ મારે મારા ભક્તો છે, અર્જુન છે, એને સપોર્ટ તો કરવો છે. હું શસ્ત્ર ઉપાડ્યા વગર પણ સપોર્ટ તો કરીશ. પછી પેલી શાંતિની વિષ્ટા લઈને દૂત બનીને ગયા છે. ભગવાન કે મારે કશું જ નથી કરવાનું, હું કાંઈ ના કરું તોય મારી ઉપર કોઈ આંગળી નહીં ઉઠાવે કે કેમ નથી કરતા, છતાંય હું કરું છું ને. જો અહીંયા આગળ ફોટો છે, કેવી સરસ મજાની ઘટના છે. તમે જુઓ, નંદ બાબા છે એ ઘરની બહાર જવા જઈ રહ્યા છે અને યશોદા મૈયા છે અને કૃષ્ણજી સાવ નાના બાળક, મેં બી હમણાં પાપા પગલી કરતા શીખ્યા છે અને માથે ઉપાડીને એમની ચાકડીઓ લઈ આવે છે. અને પિતાને કેટલો આનંદ આવે, આહ મારું બાળક જો આટલું નાનું છે પણ કેટલું મારી સેવા કરવા માટે તત્પર છે, રાઈટ? કૃષ્ણ કહે છે કે નમે પાર્થાસ્તિ કર્તવ્યમ. જો પાર્થ પ્રભુનું નામ આવ્યું છે અહીંયા કે હે પાર્થ, મારે કરવા માટે કશું જ નથી. ત્રિસુ લોકે સુકિંચન, ત્રણેય લોકમાં કોઈ એમને એવું ના કહી શકે કે આ કામ કરે. છતાંય નાના વાપ્તમ વાપ્તવ્યમ વર્તે એવ ચ કર્મણી, છતાંય હું બધું કામ કર્યા કરું છું. તો અર્જુન કહે છે કે હવે ભગવાન એ તો સમજી ગયો હું, પણ ક્યારેક ના કરવું હોય છતાંય વિકર્મ એટલે કે પાપ કેમ થઈ જાય છે? અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતી પુરુષ અનિચ્છન્નપી વાસને બલાદીવ નિયોજિત. ભગવાન હવે સમજાવે છે કે મનુષ્યનો સૌથી મોટો શત્રુ કોણ છે. શ્રી ભગવાન વાચ, જુઓ ફરીથી કૃષ્ણજી બોલે એટલે શ્રી ભગવાન વાચ, કામેશ ક્રોધ એશ રજોગુણ સમોદ્ભવમ મહાશનો મહાપાપમાં વિદ્યેન મિહ વૈરિણમ. આનું કારણ, જે વ્યક્તિ અનિચ્છનીય કર્મો કરવા તરફ દોરાય છે, એનું કારણ શું છે? રજોગુણથી ઉત્પન્ન થયેલો કામ. કામ જે છે રજોગુણથી ઉત્પન્ન થાય છે અને એ કામની પૂર્તિ ના થાય. ગઈકાલે પતનના ચક્રમાં પણ આપણે જોયું હતું કે ધ્યાયતો વિષયાન પુંસા, અને પછી કામાત ક્રોધો અભિજાયતે, કામ પૂરો ના થાય એટલે ક્રોધ ઉત્પન્ન થાય છે. અને આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. ભગવાન જે છે એ ત્રણ સ્ટેટસ સમજાવે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી કે ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાતમાં કામની વિવિધ માત્રામાં આવૃત હોય છે. દાખલા તરીકે વનસ્પતિ જે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ હલી જ ના શકે, રાઈટ? તો કામનું મેક્સિમમ પ્રમાણ હોય છે. તો એ કેના સાથે કલ્પના કરી છે? તો ગર્ભ સાથે, ગર્ભમાં રહેલું બાળક પોતે એની એ જ જગ્યાએ રહે, હલી જ ના શકે, રાઈટ? પછી એનાથી આગળ જાઓ તો પ્રાણીઓનું જીવન છે, તો એ જે છે એ દર્પણ ઉપરની ધૂળ સાથે કલ્પના કરી છે. અને મનુષ્યો તો કે ધુમાડાના અગ્નિશેર સાથે, કે એમાં થોડુંક આપણને ચેતનત્વ અને જેને કહેવાય કે જ્ઞાન દેખાય પણ એ આવૃત હોય છે ધુમાડાથી. એવી રીતે આપણું જ્ઞાન પણ આવૃત હોય છે. ભગવાન કહે છે કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ કામના નિવાસ સ્થાનો છે. જો ક્યાં ત્રણ જગ્યાએ કામ રહે છે, ઇન્દ્રિયોમાં, મનમાં અને બુદ્ધિમાં. અને એના દ્વારા આ કામ આપણા વાસ્તવિક જ્ઞાનને, આપણું વાસ્તવિક જ્ઞાન શું છે? હું શરીર નથી, હું આત્મા છું, એ જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે, ભ્રમમાં નાખે છે. માટે તું આ કામનું દમન કર
અને એનો વધ કર, ભગવાન એવું કહે છે. હા, જો બાળપણથી જ જેવી રીતે બાળક બતાવ્યો છે, ગઈકાલે આપણે પ્રહલાદ મહારાજની વાત થઈ હતી, રાઈટ? તો એ રીતે અને ભગવાન કહે છે કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતમ છે અને મન કરતા બુદ્ધિ ઉચ્ચતમ છે. કેવી રીતે ખબર પડે? તો આ એક સરસ ઉદાહરણ છે. જો 5 ઘોડા છે અને જબરજસ્ત તેજ ભાગી રહ્યા છે અને એની લગામ છોડી દેવામાં આવે તો 5 અલગ અલગ દિશામાં ભાગે, હે, અને ગમે તેવા ખરાબ રસ્તે લઈ જાય રથને. તો આ 5 ઘોડાને 5 ઇન્દ્રિયો સાથે કલ્પના કરી છે. પણ એની જો લગામ બરાબર પકડી રાખવામાં આવે તો એને એક જ દિશામાં દોરી શકાય. એ લગામને મન કહેવામાં આવ્યું છે. અને એ મન કોના કંટ્રોલમાં છે? લગામ જે છે, જે એનો સારથી છે, એના કંટ્રોલમાં છે, તો એને બુદ્ધિ કહેવામાં આવે છે. બુદ્ધિ શું છે? તો આત્માનો પડોશી છે. તો જે ટ્રાવેલર જે છે એ કોણ છે? આત્મા છે. એટલે આત્માથી બુદ્ધિને, બુદ્ધિથી મનને અને મનથી ઇન્દ્રિયોને કંટ્રોલ થાય તો જ આપણે આ કામથી બચી શકીએ છીએ. સ્ટ્રેન્થન કોને કરવો પડે? તો આત્માને. જ્યારે આત્મા પાવરફુલ હોય તો બુદ્ધિને બરાબર ડાયરેક્શન આપે, નહીં આમ કરવાનું છે, તેમ કરવાનું છે. બુદ્ધિ મનને અને મન ઇન્દ્રિયોને કંટ્રોલ કરી શકે છે. સો વિથ ધેટ વી કમ્પ્લીટ ટુડેઝ ચેપ્ટર. આજના ચેપ્ટરના 2 ટેકઅવે છે. કયા 2 ટેકઅવે છે? કાલે આવીને બધાએ લખવાનું છે. સુભોગ ધરાવ્યો છે, નંબર 1. નંબર 2, હરે કૃષ્ણ મહામંત્રનો જપ. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ, વેરી ઇફેક્ટિવ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. ઓકે, સો વિથ ધેટ વી કમ્પ્લીટ ટુડેઝ ચેપ્ટર. અને આજના ચેપ્ટર પછી જે પ્રશ્ન જવાબ છે, અમુક પ્રશ્નોના જવાબ આપણા ભક્તિ વૃક્ષા લીડર્સ જે છે એ પણ આપશે. હું થોડું સબસ્ટેન્શિયસ કરીશ, રાઈટ? સો વી હેવ પાર્થ પ્રભુ, વી હેવ અમરીશ પ્રભુ, અને આઈ ડોન્ટ નો એની અધર